नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयधियाणं नमो आयधियाणं नमो वत्सायाणं नमो वत्सायाणं नमो लोये सव्वसाहुनं नमो लोये सव्वसाहुनं एषो पंच नमकारो एषो पंच नमकारो सव्वपावप्पणासनो सव्वपावप्पणासनो मंगलानं च सव्वे सिं मंगलानं च सव्वे सिं परमं हवै मंगलम् परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदे क्षेत्र मा विचरता वर्तमाने महाविदे क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भरना संत पुरुषों योग बल जगत भरना संत पुरुषों योग बल जगत भरना सत पुरुषों योग बल जगत भरना सत पुरुषों योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख ने शांति ने पामो जगत ना सर्व जीवो सुख ने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हे श्री चक्रेश्वरी माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हमें प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक અને સહાયક સંજોગો અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત
प्राप्त भाव। हे श्री अम्बे माँ, हे श्री अम्बे माँ, हे श्री भद्रकाली माँ, हे श्री भद्रकाली माँ, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, प्राप्त मन वचन काया थी, प्राप्त मन वचन काया थी, आ जगत ना कोई पण जीव ने, आ जगत ना कोई पण जीव ने, किंचित मात्र पण दुख न थाय, किंचित मात्र पण दुख न थाय, तेवी स्यादवाद वाणी, तेवी स्यादवाद वाणी, स्यादवाद वर्तन, स्यादवाद वर्तन, अने स्यादवाद मनन करवानी, अने स्यादवाद मनन करवानी, परम शक्ति आपो, परम शक्ति आपो, जय सच्चिदानंद, जय सच्चिदानंद। આ જગતમાં બે જ વસ્તુ છે, એક આત્મા, આત્મા છે, અને બીજું કુદરત છે. શું છે? એક આત્મા છે અને બીજું કુદરત છે. આત્મા પણ સનાતન સત્ય છે અને કુદરતના બાકીના પાંચ તત્વો, જળ તત્વો, ગતિશાય, સ્થિતિશાય, ટાઈમ એન્ડ સ્પેસ, એ પણ કાયમના છે. આ છ તત્વથી આખું યુનિવર્સ બનેલું છે. સાતમું કોઈ તત્વ અને બાકી જે દુનિયા દેખાય છે એ છ તત્વની અવસ્થા છે. ને આખું જગત અવસ્થામાં ફસાયું છે. ખરાબ કામ, સારું કામ, સારું બોલવું, ખરાબ બોલવું, સારું વિચારવું, ખરાબ વિચારવું, સંપત્તિ ભેગી કરવી, ત્યાગ કરવો, એને આત્મા સાથે કે બીજા તત્વો સાથે કોઈ લેવા દેવા, એ તમારી વ્યક્તિગત માનવીની માન્યતા છે. શું છે? કારણ કે કુદરત સ્પષ્ટ કહે છે, આ શરીર એનો ક્રિએટર હું છું, ઓપરેટર હું છું અને ડિસ્ટ્રોયર હું છું. એટલે આ શું કરે છે એના માટે તું જવાબદાર નથી. પણ તું એમ માને છે કે હું શરીર છું અને હું ચલાવું છું તો જવાબદાર છું. સમજાય છે કે નહીં? કુદરત આપણને નિર્દોષ કહે છે પણ આપણે માલિક થઈ જઈએ તો. સમજાય છે? એટલે અજ્ઞાનતા અહીંયા છે. લોકો અજ્ઞાનતા ક્રિયામાં ખોળે છે, વ્યવહારમાં ખોળે છે, સ્વભાવમાં ખોળે છે, સંપત્તિમાં ખોળે છે, સાધનોમાં ખોળે છે. એ અજ્ઞાન નથી, એ તો પાપ પુણ્યના હિસાબ છે. અજ્ઞાન શું છે કે મારું શું છે અને મારું શું નથી, એ અજ્ઞાન છે. એ નથી જાણતા. એ આ અજ્ઞાન નથી, આ તો અજ્ઞાનથી ઊભી થયેલી ભ્રાંતિ છે. શું છે? પહેલું અજ્ઞાન, પછી સમજાય છે. પણ અજ્ઞાન ના હોય તો ભ્રાંતિ હોય જ નહીં. જે દિવસે લગ્ન કર્યા તે દિવસથી તમે કીધું આ મારી વાઈફ છે, આ પહેલું અજ્ઞાન. પછી એ સુખી થાય, દુઃખી થાય, તમને અસર થાય, ત્રીજું અજ્ઞાન. એનો સ્વભાવ આવે છે, ચોથું અજ્ઞાન. પછી લાઈન શું થઈ ગઈ? લાગી ગઈ. એ ભણે છે, નથી ભણતી, પણ કમાય છે કે નથી કમાતી, એ ક્યાં રહે છે, એના ફાધર મધરનું શું નામ છે, ને ભાઈ કોણ છે, બે કોણ છે. પણ પેલા એકલો શરૂ થાય પછી મીંડા લાગે. પણ એકલો ના હોય તો? એટલે એકડાની કિંમત છે, મીડિયાની કોઈ કિંમત નથી. અને આખું જગત ફસાયું છે મીડિયામાં. સેવા ફસાયું છે. તું શરીર છું કે આત્મા છું એ નક્કી કરને પહેલા. જો તું આત્મા છું અને શરીર નથી તો શરીર શું છે, શરીર શું કરે છે, શરીરનો સ્વભાવ શું છે, શરીરનો હિસાબ શું છે, એની સત્તર લેવા દેવા જ નથી. સમજાય છે? હવે આપણને લાગે કે લેવા દેવા નથી તો પછી શરીર આપ્યું કેમ? તારે કુદરતે કીધું આ શરીર અને આ શરીરના સંજોગો તને આજની ભૂલ માટે આપ્યા નથી, એ ગયા અવતારની ભૂલના ફળ ભોગવવા આપ્યું છે. માટે આજે આ શરીર અને શરીરના સંજોગો માટે તું સીધો જવાબદાર આજે નથી. જ્યારે તે ભૂલ કરી હતી કર્મની ત્યારે જવાબદાર હતો, આજે તો રિઝલ્ટ છે.
હવે રિઝલ્ટમાં જો તું છૂટો રહીશ તો પછી એ શું કરે છે પ્રશ્ન નથી તારે, પણ તું ભળી જઈશ તો પાછા નવા બીજ નાખીશ રાગથી અને બસ, ને છૂટો રહીશ તો પછી એ શું કરે છે એ તારો પ્રશ્ન. માટે રામે લાખો માણસોને માર્યા રાવણ સાથેના યુદ્ધમાં, એ જ અવતારે મોક્ષ ગયા. અર્જુનને પણ મહાભારતમાં લાખો લોકોને માર્યા, એ જ અવતારે મોક્ષ ગયા. વૃષભદેવ ભગવાનને 102 પુત્ર, એ જ અવતારે મોક્ષ ગયા. 24માંથી 3 તીર્થંકરો ચક્રવર્તી, 6 ખંડ જીત્યા. કેટલા? 6. આપણને તો પાકિસ્તાન લેતા દમ નીકળી જાય, અને એમને 6 ખંડ જીત્યા. કેટલી હિંસા કરી હશે, છતાં એ જ અવતારે કેવળ જ્ઞાન, એ જ અવતારે તીર્થંકર, એ જ અવતારે મોક્ષ. 6 ખંડ જીત્યા, 6 ખંડનું સામ્રાજ્ય, રાજપાટ, વૈભવ, આટલી રાણીઓ, આટલા છોકરાઓ, આટલી સંપત્તિ, અને રાજ બધા આખા દુનિયાને 6 ખંડને જીતવા માટે સામ દામ ધન ભેદ બધું જ કર્યું, છતાંય મોક્ષ. કારણ કે મન વચન કાયના માલિકને ચલાવનાર, પછી આને શું કર્યું એ મારો વિષય, અને આ જે કરે છે એ ગયા અવતારના કર્મથી કરે છે, આજના કારણે કરતું. આજે જો હું એને છૂટો રહું તો મારી કોઈ જવાબદારી આવતે, એમાં રામકૃષ્ણ મારી વચ્ચે આવે છે, એમાં આરતી દીવો મંગળ દીવો અગરબત્તી આવે છે વચ્ચે, કોઈ જગ્યાએ આવે છે, એટલે પુરુષાર્થ રૂપે આવે છે. તમારા ઉદય કર્મમાં હોય ને કરો, એનો વાંધો નથી, પણ હું આત્માના પુરુષાર્થ માટે કરું છું એ જરૂર. બાકી આનો ગમતું હોય કે 4 વખત આરતી કરવી છે ભલે કરે, પણ આ હું નથી અને આને ચલાવનાર હું નથી તો પછી વાંધો, પછી વાંધો જ નથી. પણ આ હું છું અને આ જે કરે છે હું કરાવડાવું છું, એના માટે હું જવાબદાર છું, અને આ જે ક્રિયા કરે છે મારા આત્મા માટે કરે છે, આ બધી ભ્રાંતિ છે. અને આ ભ્રાંતિથી સંસાર ખાલી ભ્રાંતિ કાઢવાની છે, આને બદલવાનું. કુદરત બહુ ચોખ્ખું જ કહે છે. કવિરાજે એમના પદમાં લખ્યું એમની ભાષામાં, દુનિયાના સંજોગો ચોખ્ખું જ કહે છે, અમારી સાથે મમતા ના વિટસો, અમે તો આવીને ચાલી જવાના. અમે આવીને ચાલી જવાના. આજે તારીખ થઈ કઈ? 16. આપણે 15 ડિસેમ્બર 2019, સાંભળજો બરાબર, 15 ડિસેમ્બર 2019, અને તે પહેલાના તમામ સંજોગો માટે આપણે મરી ગયા, હા કે ના? પતી ગયું. હવે જે મરી ગયા છે એના માટે આપણે આ યાદ કરીએ છે, ના સમજાયું? ગઈકાલે શું થયું હતું, પરમ દિવસે શું થયું હતું, 6 મહિના પહેલા શું થયું હતું, 6 વર્ષ પહેલા શું થયું, એટલે એના માટે તમે મરી ગયા છો, ના સમજાયું? એનો શ્વાસ પતી ગયો, પતી ગયો કે નહીં? 15 ડિસેમ્બર 2019 અને તે પહેલાના સમયનો શ્વાસ પતી ગયો, આયુષ્ય પતી ગયું, કર્મના હિસાબ પતી ગયા. હવે આજનો શ્વાસ શેના માટે છે? આજના માટે, ગઈકાલના માટે, આજનું આયુષ્ય શેના માટે છે? આજના માટે, આજના કર્મના હિસાબ કરવા માટે છે, આજના માટે છે. તો પછી આજનો શ્વાસ આજના માટે વાપરવું કે ગઈકાલ માટે વાપરવું? ગઈકાલના માટે વપરાઈ ગયો. હું બિલકુલ ક્લિયર વાત કરું, ગોળ ગોળ નથી કરવી મારે, ખ્યાલ આવ્યો? પણ દુનિયાના ધર્મગુરુઓએ આ બધી વાતો ના કરી, કારણ કે આવું કરે તો પછી મારું શું? હું આવી ચોખ્ખી વાત કરું તો પછી મારું શું? પછી આ મંદિર કેમ ચાલે, આ સંસ્થા કેમ ચાલે? ના સમજાય, લોકો પૈસા કેમ આપે? મારા સ્વાર્થ માટે આ બધું મેં કર્યું ધર્મ, આના માટે કર્યું, આના માટે આત્મા એવું નથી કહેતો કે તમે રામને ભજશો તો જ હું પ્રગટ થઈશ, કૃષ્ણને ભજશો તો પ્રગટ થઈશ, મહાવીરને ભજશો તો પ્રગટ થઈશ, શિવને ભજશો તો પ્રગટ થઈશ, એવું આત્મા કહેતો અને કુદરત પણ કહેતો નથી. સમજાય છે? અજ્ઞાન માન્યતાઓ જે ધર્મગુરુએ મગજમાં ફિટ કરી દીધી, શું કરી દીધી? એને કારણે લોકોને લાગ્યું કે આમની ભક્તિ કરવાથી જ આપણું કલ્યાણ થશે. એટલે ધર્મ કોઈ ખોટો નથી,
ધર્મ બધા સાચા છે પણ એ સંસાર સારી રીતે ચલાવવાનું સાધન છે પણ એ મોક્ષે જવાનું સાધન ધર્મ ખોટા નથી જેને પાપોથી બચીને પુણ્યના માર્ગે જવું છે એના માટે ધર્મ બરાબર છે કારણ કે ધર્મ એ શ્રદ્ધા ઉપર આધારિત છે એમાં સિદ્ધાંત હોય નહીં અને વિજ્ઞાન સેના ઉપર આધારિત છે એમાં શ્રદ્ધા હોય અને શ્રદ્ધા બધાની કેવી હોય અને સિદ્ધાંત એટલે સિદ્ધાંત થી નિવેડો આવે શ્રદ્ધા થી આવે આ અવતારમાં રામને માને બીજા અવતારમાં કૃષ્ણને ત્રીજા અવતારમાં મહાવીરને ચોથા અવતારમાં શિવને માને પછી સ્વામિનારાયણને માને એમ ધર્મો અને ભગવાન બદલ્યા કરે પણ નિવેડો આવે કારણ કે માત્ર શ્રદ્ધા છે શું છે એટલે આખું જગત એનાથી ચાલે છે વિજ્ઞાનની વાત કરનારું કોઈ છે જ નહીં હતા મુક્ત પુરુષો હતા ત્યારે રામ હતા એની પાસે વિજ્ઞાન હતું કૃષ્ણ ભગવાન પાસે વિજ્ઞાન હતું મહાવીર પાસે વિજ્ઞાન હતું ખ્યાલ આવ્યો અને એ લોકોએ વિજ્ઞાન કહ્યું પણ એમના પછીના ધર્મગુરુએ પોતાનું ધર્મનું શાસન ટકાવવા માટે વિજ્ઞાન ખલાસ કર્યું અને સંપ્રદાય હવે આત્મા એ ભગવાન નહીં રામ એ ભગવાન અને ભવ્ય મૂર્તિ બનાવો કેવી આપણા ભગવાનની એટલે લોકો ભવ્ય મૂર્તિ બનાવવા માટે પૈસા જોઈએ એટલે પૈસા જોઈએ એટલે મારે કથા કરવી પડે ત્યારે બધા શું આપે પછી શું બનાવું ભવ્ય મંદિર બનાવું રામનું પછી રોજ આરતી કરું પ્રસંગ હોજું પાછા લોકો આવે પાછા લોકો પૈસા આપે એટલે રામનું ચાલે કે મારું ચાલે બોલતા નથી બધા દુનિયામાં બધા ધર્મો આમ જ ચાલે છે સમજાય છે આપણા દાદા મહાન છે ને દાદાનું ચાલે કે મારું ચાલે હું એમને મહાન કહું પણ પૈસા લોકો મને આપે કે એમને આપે બોલતા નથી એટલે મારે કંઈક કરવું હોય તો નામ કોણ દેવું પડે મારાના ઉપર કોઈ ચારાને આપે એમ નથી એટલે એનું નામ બોલો તો મારું કામ સમજાય છે આવી રીતે બધા દુનિયાના ધર્મો ચાલે છે તો હું સાચી વાત કરું છું કે કેટલાક લોકોની ગાદીઓ હાલી જાય છે પણ હું શું કરું કોક તો સાચું મને સાચું બોલનાર જોઈએ કે નહીં બધા ભેળસેળ વાળા નરેન્દ્ર મોદી કોક તો જોયે કે નહીં બધા ચોર કોક તો સાચું જોયે કે ના જોઈએ જોઈએ કે ના જોઈએ સબકા વિકાસ સબકા સાથ તો પછી નહીં કોક તો જોઈએ ને સાહેબ સબકા સાથ લેશો ને બધાને સાથે તો ખૂબ કામ થશે એકલા કરવા જાય છે ને એટલે અટકી જાય છે ના બધા બધા એ તો કહે છે કે બધાને હું સાથમાં લઉં પણ ચોર છે તમે સમજ્યા નહીં એ લોકો કે છે અમે સાથ આપી અમારી ફાઇલો બંધ કરી દો તો હવે કે છે ના મળે તું આવ્યો છું સમજાય છે કે નહીં એમ બધા મને શું કે સ્વામીજી તમે હવે દાદા ભગવાન ની વાત કરો ધર્મ ની વાત કરો ખ્યાલ આવી ગયો ત્યારે હું શું કહું છું હું ફોર્મેટ ની વાત કરવા નથી આવ્યો કારણ કે ફોર્મેટ થઈ ગયું છે એક ભગવાન રાઇટર આવી ગયું એક ગુરુનું આવી ગયું મંદિર આવી ગયું મંત્ર આવી ગયું શાસ્ત્ર આવી ગયું અત્યારના ડિસાઇપલ્સ ને ફોલોઅર્સ આવી ગયા રિચ્યુઅલ્સ આવી ગયું સંસ્થા આવી ગયું જે બધા ધર્મોમાં છે કાલાંતરે બધામાં નવસર્જન જોઈએ છે તો પછી એનું એનું અર્થ દબી ગયું હોય બા હું એ જ કહેવા માંગુ છું રિપ્રેઝન્ટેશન બસ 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 આ તો કહેવા માંગુ છું એક જ માં પાછું હું કહું છું કે આ વિજ્ઞાન મારું નથી અને નવું નથી કાકા કહેતા હતા ચાલુ થયું ત્યારે કોનું છે કુદરતનો કાનૂન છે એ રામકૃષ્ણ મહાવીર નું નથી અનુભવ ખરો પણ માલિક વાંધો ઉપાડવા જેવો છે જ નહીં કોઈ ખરેખર સાચું તે મારું વાળા હોય ને મારું તે સાચું કરે એ લોકો મેડ નહીં ખાય મેડ નહીં કારણ કે કોક તો સાહેબ કારણ કે આ કળિયુગ છે અને આ પડતો કાળ છે હજુ એના કરતા વધારે ખરાબ કાળ આવી રહ્યો છે કારણ કે આ રીતનું છે અત્યારે કાળ આમ કાળ નથી સમજાય છે એટલે આ છેલ્લું અજવાળું છે કામ કાઢી લો બસ નહીતર પછી કોઈ વિજ્ઞાન સમજાવનારો કોઈ આવવાનો નથી આ જ ધર્મને આ જ શ્રદ્ધાથી દાડા કાઢવાના છે અને તમારી પાસે બીજો કોઈ ઓપ્શન નહીં હોય શું નહીં હોય
વિજ્ઞાન કહેનારો હોય તો તમે સાંભળો ને, કહેનારો જ નથી પછી. અને કેટલાય સમર્થ મને પૂછે છે બધા, મને પૂછ્યું બધાએ કે સ્વામીજી તમે એમ કહો છો કે 2600 વર્ષ પછી આ વિજ્ઞાન સિમ્પલ ભાષામાં અને ફૂલ ફોર્મમાં પ્રગટ થઈ રહ્યું છે. સિમ્પલ ભાષા કેવી લોકોને સમજાય એવી, અને ફૂલ ફોર્મ એટલે એ ટુ ઝેડ સુધી તમને લાગે કે ના વિજ્ઞાન લિંક વાઇઝ છે. એટલે એના આધારે આખું આ મને પૂછે કે તમે તમે છે તો આપણે શું વાત થી ભૂલી ગયો. હા સિમ્પલ ભાષામાં અને ફૂલ ફોર્મમાં 2600 વર્ષમાં પ્રગટ થયું નથી. તો મને બધા પૂછે હું આવું બોલું એટલે કે તે વચ્ચે આટલા 2600 વર્ષમાં કોઈ જ્ઞાની ના થાય. 2600 વર્ષ પછી છેલ્લામાં છેલ્લા મહાવીર થયા, છેલ્લા છેલ્લા એ પહેલા ઘણા થઈ ગયા, કારણ કે સત્યુગ હતું. પછી શું થઈ ગયું? કળિયુગ. હવે કળિયુગની અંદર કોઈ આ વિજ્ઞાન સાદી ભાષામાં અને ફૂલ ફોર્મમાં, બે શબ્દ પૂછું, સિમ્પલ લેંગ્વેજ અને ફૂલ ફોર્મ, આ નથી પ્રગટ થયું. જ્ઞાનીઓ તો મારા કરતા બહુ પાવરફુલ થઈ ગયા. જેમ કે હમણાંની વાત કરીએ તો શ્રીમદ રાજચંદ્ર થઈ ગયા, દાદા ભગવાન થઈ ગયા, એ બહુ હાયર લેવલના જ્ઞાની હતા, એમાં કોઈ ક્વેશ્ચન માર્ક. પણ એ લોકો પ્રેઝન્ટ કરી શક્યા નહીં અને ફૂલ ફોર્મ ના આવ્યું. કેમ? કારણ કે એ લોકોને પણ છેલ્લે રિચ્યુઅલ્સ આપે, એટલે સાયન્સ રહ્યું. નાઉ યુ અન્ડરસ્ટેન્ડ? યસ, ધેટ્સ ઈટ. એટલે એ લોકો સાયન્ટિસ્ટ નતા એવું નહીં, એ લોકોને સાયન્ટિસ્ટ સાયન્સ સાંભળનારા ના મળ્યા એટલે ઓટોમેટિક રિચ્યુઅલ્સમાં કન્વર્ટ થઈ ગયા. કારણ કે નહીં તો પછી લોકો આવે જ નહીં. શ્રીમદ રાજચંદ્રને 4 જણા ઓળખી શક્યા હતા, કેટલા? દાદા ભગવાનને પણ ફ્યુ વ્યક્તિ ઓળખી શક્યા હતા, જૂજ વ્યક્તિઓ, માસ ઓફ પીપલ નહીં. સંખ્યા જેટલી સંખ્યા પહેલાં લિમિટેડ આવી હતી. દાદા ભગવાનના જ્ઞાન પ્રગટ થયું અને નિર્વાણ થયા ત્યાં સુધી આખી લાઈફમાં 3000 વ્યક્તિઓ ક્યારે ભેગા થયા નથી, મેક્સિમમ કહું છું. તે મોટા પ્રસંગની વાત છે. રેગ્યુલર સત્સંગમાં તો 25-50 કે 100, બહુ તો મોટું શહેર હોય તો 200 હોય, એનાથી વધારે રેગ્યુલર કોર્સમાં ના હોય. પણ જન્મજયંતિ હોય, ગુરુ પૂર્ણિમા હોય, આવો કે દિવાળી હોય, આવો પ્રોગ્રામ હોય તો વધારે માણસો આવે, 1000, 2000 કે 3000 મેક્સિમમ. સમજાય છે? પણ રોજે નહીં, સત્સંગમાં નહીં, પ્રસંગમાં આવી રીતે ના સમજી શક્યા. અને માટે દાદા ભગવાને એમના છેલ્લા વર્ષમાં 1987 લાસ્ટ યર ઓફ દાદા ભગવાન, અને 87માં અનેક વખત બોલ્યા કે અમારી વાલની ટોચ જેટલું પણ સાયન્સ બહાર પડ્યું નહીં. કેમ? સાયન્ટિસ્ટ નતા કોઈ, કોઈને સાયન્સમાં રસ પણ. અમને લોકોએ કયા પ્રશ્ન પૂછ્યા? અમારે શું કરવાનું? અમારા સામાજિક પ્રશ્નો, અમારા ધાર્મિક પ્રશ્નો, અને તમે આપેલા સત્સાધનો અમારે કેવી રીતે કરવા, આજ્ઞા કઈ રીતે પાડવી, સત્સાધનનો ઉપયોગ કઈ રીતે કરવો, ખ્યાલ આવ્યો? સામાજિક પ્રશ્નોનો ઉકેલ કઈ રીતે લાવવો, અને ધર્મના કેટલાક પ્રશ્નો પૂછાયા. પણ કોઈએ વિજ્ઞાનના પ્રશ્નો પૂછ્યા નહીં, પૂછ્યું નહીં, એટલે વિજ્ઞાન નીકળ્યું નહીં. એમની પાસે નતું એ પ્રશ્ન નથી. આપવાની 13મી પૂર્વાર્ધમાં લાસ્ટમાં એમ કહેવાય છે કે પ્રશ્ન પૂછ્યા વગર આપતા ગયા. છેલ્લી વાતો તો આપ જે કહો છો ને, ઉપયોગનો ઉપયોગ, અપ્રયાસ દશા, અપ્રયત્ન, ત્યારે હા ત્યારે કીધું છું કે હવે આ જવાનો સમય ખબર પડી ગઈ. જી જી, હમણાં હું કઈ જાઉં છું, રેકોર્ડ થઈ જાય, સારો. ઈ છેલ્લી વાતો છે એકદમ, 5 આજ્ઞાની વાત જ નથી એમાં, હોય જ નહીં. અને સત્સાધનની પણ એક, હા એટલે ઈ બિયોન્ડ ની વાતો, એમના પાસે તો બધું જ હતું. ન હતા ને તો થોડોક વખત એવો કાલ આવ્યો કે હું આપી જાઉં છું, પછી તમે લોકો પૂછતા નથી પણ હું આપતો જાઉં છું. બિયોન્ડ ની વાતો ત્યાં બ્રેક થઈ જાય. એટલે એટલે જ્ઞાની પુરુષે છેલ્લામાં છેલ્લું સાધન આપ્યું હોય જેને આગળ વધવું છે, એના માટે કે હું વિજ્ઞાન સ્વરૂપ છું. શું આપ્યું? પતી ગઈ વાત, અલ્ટિમેટ
હું વિજ્ઞાન સ્વરૂપ છું, હું દેહ સ્વરૂપ નથી, હું ક્રિયા સ્વરૂપ નથી, હું જન્મ મરણ વાળો નથી, હું વિજ્ઞાન સ્વરૂપ છું. ને વિજ્ઞાન હંમેશા શાશ્વત હોય, અવસ્થાઓ હંમેશા ટેમ્પરરી. એમનો મેઇન શ્લોક હતો કે આ રોકડો ધર્મ છે, આ હોમાં મને મારા પાસે વાત નથી. આજકાલ શું ચાલે છે? This is cash bank of divine solution. More than 50% લોકો આવતા ભાવની તૈયારી કરે છે. એટલે આપણે એવું કહેવા માંગીએ છીએ કે અમને એવું થાય કે અમે કુદરતી પાછલા અવતારોમાં પણ જ્ઞાન અને ડેવલપમેન્ટ લઈને આવ્યા છે, સાધના કરીને આવ્યા છે, તપ ત્યાગ બધું કરીને આવ્યા છે. આ અવતારની અંદર નાની ઉંમરમાં વિશ્વના અનેક ધર્મોનો સ્ટડી કરી નાખ્યો છે, ત્યાર પછી શ્રીમદ રાજચંદ્રના પુસ્તક મળ્યા, ત્યાર પછી દાદા ભગવાન પ્રત્યક્ષ મળ્યા, આ બધું મળ્યા પછી હવે સાર રૂપે અમને જે અંદર ખુલ્લું થયું છે એ જગતને જેમ છે તેમ કહેવું છે. કોણ સાંભળે છે, કોણ સ્વીકારે છે એ અમારો પ્રશ્ન નથી. અમારે કહેવું છે અને રેકોર્ડ થશે, સ્ટોરેજ થશે, આજ નહીં તો કાલે હમદદારા ભેગા થશે. કારણ કે રામ અને કૃષ્ણએ પણ આખી જિંદગીમાં 25 માણસ આગળ પ્રત્યક્ષ પ્રવચન કર્યું નથી. આજે ભલે કરોડો ફોલોઅર્સ હોય પણ જીવતા કર્યું હતું તો કે ના? પણ આજે કેમ લોકો એને સાંભળે છે? કારણ કે એની વાતમાં દમ છે, એમ હશે અમારી વાતમાં. આજ નહીં તો કાલે લોકો સાંભળશે, તે એમના માટે, મારા માટે. એટલે પ્રત્યક્ષ લોકો માને અને ના માને બની શકે. હિન્દુસ્તાનનો ઇતિહાસ જુઓ, રામને પણ લોકોએ ગયા પછી માન્યા, કૃષ્ણને ગયા પછી માન્યા, શ્રીમદ રાજચંદ્રને ગયા પછી માન્યા, દાદા ભગવાનને ગયા પછી, બધાને ગયા પછી જ ને. ઇવન તો આપણા મહાન સંતોમાંના એક સ્વામી વિવેકાનંદ જીવતા ઓળખાયા નતા. એમને રહેવાની તકલીફ, ખાવાની તકલીફ, બાકી ચાલી ચાલીને જવાનું. તમને સાહેબ વાસ્તવિક હિસ્ટ્રી ખબર નથી બધાને? આ જેટલું રૂપાળું બતાવે છે ને એવી લાઈફ નથી એમની. જબરજસ્ત સંઘર્ષ, અમેરિકામાં કોઈ રાખવા તૈયાર નહોતું, ઠંડીમાં ધ્રુજી ગયેલા એ, કોકે એમને હેલ્પ કરી અને ત્યાર પછી આ ઇતિહાસ થયો છે. ઓસો બહુ વિવાદાસ્પદ થયા. આટલા વર્ષો પછી આજે ફર્સ્ટ ટાઈમ ગવર્નમેન્ટે એમનો બર્થડે ગવર્નમેન્ટના ખર્ચે જબલપુરમાં મનાવ્યો. આટલા વર્ષો પછી ગવર્નમેન્ટે કબૂલ કર્યું. ચલો એ બહુ વિવાદ છે એમાં. ઇઝ અ ગ્રેટ ફિલોસોફર એમાં ના કહેવાય, ભલે કેટલીક વાતો વાદાચંદક હોય શકે. કેટલા વર્ષો પછી ગવર્નમેન્ટે રેકગ્નાઇઝ કર્યું, બહુ સારું કહેવાય. આજે રેકગ્નાઇઝ આ વાસે કર્યું એ સારું કહેવાય છે. જાગ્યાતા વર્ષ લાગ્યા, વિરોધ જ કરવો એના કરતા સારી વસ્તુને પ્રશંસા કરવી ગમે ત્યારે. પણ જાગ્યા ત્યારથી સવાર, ભલે ગમે એટલી ભૂલો કરી પણ આથી જ જાગો. થઈ ગયું એ થઈ ગયું, ઇટ પાસ. એટલે તમે કહો છો ને એ વાત બરાબર છે. અમે લોકો દાદર જતા, કેટલા લોકો દાદર દર રવિવારે, મને પણ એમ જ દેખાય છે એના ઉપર એક એક પદ ઉપર પીએચડી થવાની. અદભુત અદભુત, કારણ કે વિજ્ઞાન સભર છે સાહેબ. આખું દાદા ભગવાન નું વિજ્ઞાન એમાં પદ્યમાં, પદ્ય ગદ્ય નું માલ પદ્યમાં. શું દાદાની એનર્જી, શું એના શબ્દોનું રચના, બિલ્ડિંગ, એ બધું પાછળથી જ થાય. શું કારણ આ વખતે દાદા કવિરાજ તમે ઈએ તોડી નાખો, આ તમારી હાજરીમાં થઈ જાય ને એવું કરો. કે હું તો કરું છું પણ કરું એટલે કે કરતા પદ નો આ માર્ગ આપણો ભાવ છે. સંજોગો તો કુદરત છે, હું ખાલી આમ આપણો એવો અહંકાર નથી. આપણો ભાવ ઉત્કૃષ્ટ છે પણ સંજોગો તો આપણે આધીન નથી, એવો આપણો આશય પણ નથી. કવિરાજની વાત કરું કે આજથી 7-8 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા આ સમય કહું છું, કવિરાજ એમને એમને હેલ્પની જરૂરત કરજો. કઈ વાત તો કવિરાજશ્રીએ આજથી 7-8 વર્ષ કે 10 વર્ષ પહેલા આશરે સત્સંગની અંદર જાહેરમાં કહેલું, બોમ્બેમાં જ અહીંયા ગણી સ્કૂલની અંદર અને હું ત્યાં હાજર હતો, ત્યારે સ્ટેજ ઉપરથી કવિરાજ બોલ્યા હતા, મારા ગયા પછી મારા ઘરના ચાર રસ્તા ઉપર મારી આ મહાત્માઓ મારી ખાંભી બનાવશે. પોસિબલ છે, ભવ્ય, પૂરું પોસિબલ, માર્બલ નહીં, લાખો કરોડો ખર્ચો કરશે, લોકોને વેલકમ કરશે, નેતા અભિનેતાઓને બોલાવશે, કરોડોનો ખર્ચો કરશે, પોસિબિલિટી છે. ખ્યાલ આવી ગયો?
ક્યારે છો ને, પણ જો મને જીવતા અત્યારે 25 લાખ આપે તો હું ત્યાં જીવતો ઉભો રહું કે છે, પણ જીવતા આપે 25 લાખ નો વાંધો નહીં, પૈસા વગર અગર ઉભા રહો તો ભાઈ કરોડો રૂપિયા પછી કરે છે શું કે છે. એટલે એટલે કીધું કે જીવતાની કિંમત નથી, એનું નામ કળિયુગ, અને સતયુગમાં જીવતાની કિંમત હતી. એવું નહીં કે ભગવાનની, માણસની પણ એટલી જ કિંમત હતી, પણ સતયુગની વાત કળિયુગમાં નથી. જ્ઞાનીઓની કિંમત નથી, સાધુ સંત સંન્યાસીઓની નથી, અને આમ માણસોની પણ કિંમત નથી. એનું નામ જ કળિયુગ. માણસની કિંમત જ નહીં, માત્ર સ્વાર્થ. સાધુ સંત સંન્યાસી પાસે પણ જવાનું સ્વાર્થ માટે, જ્ઞાન પણ ની વાત કરતો સ્વાર્થ માટે. તમે જોજો આ કાળ એવો છે. સતયુગમાં સામાન્ય માણસો પણ એવા હતા કે નહીં આપણે તો હેલ્પ કરવી જોઈએ. કળિયુગ એટલે શું ભાઈ, મને કોણ હેલ્પ કરે છે? આખું ટ્રેન્ડ ઉડતો. સતયુગમાં શું કહેવાય, હું કોઈને કેમ હેલ્પ કરું, મારી પાસે શું છે નહીં, પણ હું તમને કઈ રીતે હેલ્પ કરી શકું? મારા પૈસા નથી, મારા ઘેર આવીને 4 દિવસ રહેજો ને ભાઈ, હું તમને ખવડાવી પીડાઈશ. હવે પૈસા નથી, પણ હાઉ ટુ હેલ્પ યુ, આ વિચાર હતો. અત્યારે મને શું હેલ્પ કરે છે? જો તમે હેલ્પ કરતા હોય તો કામ ના કરતા હોય તો આખી દ્રષ્ટિ શું થઈ ગઈ? સતયુગ ને કળિયુગ નહીં બદલાઈ ગઈ, ખ્યાલ આવી ગયો. એટલે જ્ઞાની પુરુષ દાદા ભગવાને પણ કહ્યું છે અને અમે પણ કહીએ છીએ કે થોડાક સમયની અંદર 25-50 વર્ષ મેક્સિમમ કહું છું, આ વિશ્વની વસ્તી 50% ખલાસ થઈ જવાની છે. 50% કેટલી? આખા વર્લ્ડની. અને એનું કારણ એક જ છે કે અત્યારે માનવતા મરી પરવારી છે. બહુ જૂજ વ્યક્તિઓમાં માનવતા છે. માનવતા એટલે એક માણસને બીજા માણસની ચિંતા છે, ભલે હેલ્પ કરે કે ના કરે પણ ચિંતા છે, એને માનવતા કહેવાય. આ તો મારે શું લેવા દેવા, હવે ભાઈ હોય તો કે કુટ્યા કરે એમ, કે મારું શું કહેશે, બાપાની મિલકત વેચી દીધી પતી ગયું, હવે એને જે કરવું એ કરે. એટલે હ્યુમેનિટી નથી મેઇન વસ્તુ, શું છે? હ્યુમેનિટી, માનવતા. એટલે કુદરત કહેતી હતી કે 100% માણસના માનવતાના ગુણો હોય તો એને ઉત્કૃષ્ટ માણસ કહેવાય. એ 100માંથી ઘટતા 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 50% તોય પણ સારો કીધો લોકોએ, એ 50%થી ઘટતા ઘટતા 40% હતા તોય લોકોએ સારો કીધો, એમાંથી 35% થઈ ગયા હોમાંથી તોય કીધું કમસે કમ માણસ તો છે, વ્યવહાર તો કરે છે માણસ જેવો, તોય માન્ય કર્યો. હવે 30% થઈ ગયા, શું થઈ ગયા? હવે ક્યાં સુધી માણસ કેવો એને ના સમજાયું, કારણ કે આકાર માણસ નો લક્ષણ બધા પ્રાણીના, સમજાય છે? આપણે કોઈને આમ લડતા હોય ને તો જોઈએ, આ કૂતરા જેવો છે, આ ગધેડા જેવો છે, આ હાથી જેવો છે, આ ઘોડા જેવો છે, પણ કોઈ દિવસ પ્રાણીઓ નહીં કે ત્યાં માણસ જેવો છે નહીં કે ના સમજાય. એ લોકોને ખબર પડી ગઈ કે એમના જેવા થવા એવું અને થવું નથી અમારે. એવું કહેવાતું હતું કે કાચંડી હોય ને કાચંડો, એ તો અમુક જ રંગો બદલે, પણ માણસ કેટલા રંગો બદલે કહેવાય? એ કાચિંડો થાકી ગયો બતાવે કે આની હરિભાઈ તો આપણે કરાય. વિચાર કરો કેવી દશા થઈ ગઈ, માણસ એટલો હીન થઈ ગયો, લો થઈ ગયો. સંપત્તિનો પ્રશ્ન નથી, સત્તાનો પ્રશ્ન નથી, સાધનોનો પ્રશ્ન નથી, કેરેક્ટર. કળિયુગમાં ખલાસ શું થઈ ગયું? કેરેક્ટર. અને કેરેક્ટર ખલાસ થાય, બધું ખલાસ થઈ જાય. હિન્દુસ્તાનની અંદર જ્યારથી શિક્ષણ કોમર્શિયલ થઈ ગયું ત્યારથી કેરેક્ટર ખલાસ થયો. હાઉ ટુ મેક મની એ જ ઇમ્પોર્ટન્ટ. તમારું કેરેક્ટર શું છે કોઈ વેલ્યુ નહીં. તમે ગમે એટલા ખરાબ કામ કરો, 10 લાખ રૂપિયા આપી દીધા, એ કથા બેળી દીધી, મોટા માણસ થઈ ગયા. કેરેક્ટર તમારું ગમે એટલું હોય ખરાબ, કાળ એવો થઈ ગયો. ને પહેલા જમાનામાં કેરેક્ટર નહીં, સાધન સુધી પૈસા દૂધે ધોવાયેલા હોવા જોઈએ. એ તો હવે રહી, અણહકના પૈસા તો મારાથી લેવાય કેમ? કેરેક્ટર શું થયું? કાળ છે એના કરતા સારો આવવાનો નથી.
અને આધાર એક જ છે, ક્યાં તો વિજ્ઞાનનો આધાર લો, ક્યાં તો ધર્મનો આધાર લો, ક્યાં તો માનવતાનો આધાર લો. આ ત્રણમાંથી એકે નહીં લો તો તમે બેમાંથી ચાર પગમાં જવાના નથી. ક્યાં તો વિજ્ઞાનનો આધાર લો, ક્યાં તો સાચા ધર્મનો, ધર્મ પણ સાચો પાડો, દેખાડવાનો નહીં, અને ક્યાં તો સારી માનવતા કેળવો. એક માણસને બીજા માણસ માટે ચિંતા કરો કે મારાથી કઈ રીતે હેલ્પ થાય. મારે સુયોગ ના બોલો, ના થાય એનો વાંધો નહીં, પણ કમસે કમ ભાવ તો કરો કે હે ભગવાન અને આ દુઃખ છે એ દુઃખ દૂર કેમ થાય એવું હૃદયની પ્રાર્થના કરું છું, તો એને માનવતા જીવતી કહેવાય. બહાર રસ્તામાં ગરીબ ફરતો હોય, મતલબ આપણે કશું ના આપી શકીએ, પણ પ્રાર્થના તો કરાય ને કે હે ભગવાન એનું આ દુઃખ દૂર થાય એવી હું હૃદયથી પ્રાર્થના કરું છું, બસ તોય માનવતા જીવતી છે. સમજાય છે મારી વાત? પણ એનાથી નીચે જશો તો પછી બેમાંથી ચાર પગ છે, બીજો કોઈ રસ્તો નથી. પછી તમે રામકૃષ્ણ માવીને ભજો છો કે એની વેલ્યુ નથી, માનવતા જ નથી તમારા. પછી હ્યુમન થવા માટે હ્યુમેનિટી હોવી એ ફર્સ્ટ સ્ટાન્ડર્ડ છે, પછી રિલિજન આવે. પણ હ્યુમેનિટી જ ના હોય તો, માનવતા જ ના હોય તો માણસ કેવી રીતે, માણસની બોડી કેવી રીતે મળશે? તમારામાં પાસવતા હશે તો કુદરત પશુની જ આપવાની છે ને. ક્વોલિટી, તમારા કર્મની ક્વોલિટીને આધારે કુદરત શરીર આપે છે. સમજાય છે? એટલે આ લક્ષણો કહેવાય. એટલે અમે કહીએ છીએ તો કોઈ ખાબ નહીં, એટલે અમે કહીએ છીએ ચેતો, જાગો, બી અવેર. કારણ કે કાળ એટલો ભયાનક આવી રહ્યો છે, એનું બીજું કોઈ ભયાનક એટલે ખરાબ એવું નથી કહેતા. માણસ જ એવો હશે કે જેના ઉપર વિશ્વાસ જ ના કરાય. હવે તમે ક્યાં જશો, ક્યાં જશો? કોઈ જગ્યા ખરાબ હોય, કોઈ સ્થાન ખરાબ હોય, કોઈ એક વ્યક્તિ ખરાબ હોય તો તમે ત્યાંથી દૂર જવાનું વિચારો, પણ માનવ સમાજ જ જ્યાં હળી ગયેલો હોય તમે જશો ક્યાં? પ્રત્યક્ષ જ્ઞાનીના શરણે. એટલે કીધું આ એક જ વસ્તુનો આધાર છે, ક્યાં તો સાચું આધ્યાત્મ વિજ્ઞાન સમજી લો અને દ્રષ્ટિમાં પરિપક્વ થાવ, ક્યાં તો સાચો ધર્મ, સાચો ધર્મ માનેલો કે દેખાડો નહીં એ ધર્મ ફોલો કરો તો તમે બચશો, અને ક્યાં તો સાચી માનવતા ખીલવો તો તમે બચી શકશો. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. કુદરતને આ દુનિયાના લોકોને તો મૂર્ખ બનાવી શકશો, કુદરતને તમે જે ખોટા કામ કર્યા છે, કેરેક્ટરલેસ કામ કર્યા છે, કરતા ભાવે કર્યા છે, આનંદપૂર્વક કર્યા છે, કુદરત છોડશે નહીં. તમે 5 લાખનું દાન કરો કે 5 કરોડનું કરો, એની ક્રેડિટ મળશે, પણ ડેબિટે ભોગવવું પડશે. સામસામી પ્લસ માઇનસ થતું નથી. માટે લોકો કહે છે કે કુદરત કે ઘર દેર હૈ અંધેર. એ આમ હિન્દી પિક્ચરનો ડાયલોગ છે, પણ આપણા હિસાબે તો વ્યવસ્થિત ભગવાન જેવું ભગવાન છે, આ લોકો તો આટલા પાપ કર્યા છે, છે કોઈ પકડનારા? એના માટે કીધું કે દેર છે રિઝલ્ટ આવતા, પણ અંધેર આજે જે પાપ કરે છે મસ્તી થી આજે તો નહીં આવે, કારણ કે આજે ની પુણ્ય છે, પણ જે બાંધ્યું છે એનું ફળ તો આવશે, એટલે ટાઈમ છે એની પાછળ. પ્લસ આપણે પણ કહીએ છીએ ને કે જે પાપ કરે છે ને એ તો ફળ છે, પણ એ પાપ કરે છે ફળ છે, ક્રિયા કરે છે ફળ છે, વાણી બોલે છે ફળ છે, વાત સાચી, પણ એ કહે છે ને કે હું કરું છું તો કયા કામ છે એની તરફ વાત છે, અને અંદરથી ના રિવર્સ ઓપિનિયન ના હોય, એ સહી કરતો હોય એમાં તો કયો કામ છે? તો પછી અને છૂટો રહે તો કઈ જવાબદાર નથી, પણ છૂટા રહેવા માટે પણ વિજ્ઞાન જોઈએ કે નહીં, એના વગર શું કરવાનું? માટે કીધું કે ચેતો, તમારી પ્રકૃતિ ગમે તે બી હોય એનો વાંધો નહીં, આ વિજ્ઞાન સમજી લો. અત્યારે આ આખા યુનિવર્સમાં આ વિજ્ઞાન એક જ એવું છે, આ પંચમારાની અંદર ભરત ક્ષેત્રમાં વિજ્ઞાન જ એક એવો આધાર છે કે જેમાં તમારે બાહ્ય ક્રિયા કે બાહ્ય કોઈ અવલંબનની રિક્વાયરમેન્ટ નથી, હોય કે ના હોય પણ રિક્વાયરમેન્ટ નથી, કારણ કે આખો દ્રષ્ટિનો વિષય છે, એ મન વચન કાયાનો વિષય નથી. માટે બહારના કેવા સંજોગો છે, ભગવાન ધર્મગુરુ કેવા છે કે ક્રિયાકાંડ કેવા કરીએ છીએ
એની અહીંયા કોઈ વેલ્યુ નથી. પણ તમારી દ્રષ્ટિ કેટલી સ્ટ્રોંગ છે, પાવરફુલ છે, સેપરેશન છે, રિલેટિવમાં કોઈ જગ્યાએ સ્પર્શ નથી કરતી અને રિયલની અંદર જ તમને વેલ્યુ છે અને રિલેટિવની આખી દુનિયા મોહવાળી લાગતી નથી, કારણ કે કુદરતી રચના છે, આજે છે ને કાલે નથી. માટે એમાં આનંદ શું અને શોખ શું? દુઃખ પણ જવાનું છે અને સુખ પણ, કારણ કે ટેમ્પરરી છે. પણ શાશ્વત કોણ છે? હું છું. યસ, શાશ્વત શું કોની પાસે છે? મારી પાસે છે. શાશ્વત જ્ઞાન કોની પાસે છે? મારી પાસે છે. ચોપડીમાં શાશ્વત જ્ઞાન છે? ધર્મગુરુ પાસે શાશ્વત જ્ઞાન છે? શાસ્ત્ર જ્ઞાન તો મારી અંદર છે કે જે ક્યારે નાશ થતો અને વ્યક્તિ પાસે રહેલું જ્ઞાન તો આજે છે ને કાલે નથી. ચોપડી તો આજે છે ને કાલે કદાચ થઈ જશે, પણ મારું જ્ઞાન તો હું ચેતન, મારું જ્ઞાન ચેતન, મારી શક્તિ શાશ્વત. અને આ જગતમાં દેખાતી આકર્ષણ વાળી, ખેંચાય એવી, મોહ વાળી બધી વસ્તુઓ એ ખાલી ઉપરનું ડેકોરેટિવ કવર છે. શું છે? અંદર માન ખોલો ત્યારે ખ્યાલ આવે કે અંદર કશું છે નહીં. પશ્ચાત દુઃખ તે સુખ નહીં. હા, પશ્ચાત સુખ તે, પશ્ચાત દુઃખ તે સુખ નહીં. કૃપાળુદેવ, કૃપાળુદેવ તો એટલું સુંદર લખ્યું છે કે લક્ષ્મી અને અધિકાર વધતા સુવધ્યું તે તો કહું, કુટુંબ કે પરિવાર વધવા પણ તે નય ગ્રહું, વધવા પણ સંસાર નર દેહને હારી જવો, એનો વિચાર વિવેક શાંત ભાવે મેં કર્યા, તો સર્વ આત્મિક જ્ઞાનના સિદ્ધાંત તત્વ ઉપાધિ છે માટે એને હિસાબમાં આનંદ માણવા જેવો નથી. આ બધું ગોજો છે. તારે જોઈએ કેટલું? તો કે હવા, પાણી, ખોરાક એટલું મળે છે, બહુ થઈ ગયું. બાકી બધી ઉપાધિઓ છે. દાદા ભગવાન કહેતા હતા કે આપણી પાસે લક્ષ્મી કેટલી જોઈએ? કે ભીડે નહીં અને બરાબર જરૂરિયાત જેટલી મળી રહે. ખ્યાલ આવી ગયો ને? જરૂરિયાત જેટલી આપણે મળી રહે, ભીડ ના પડે અને એટલી એટલી ભરાવો ના થાય કે આયોજન કરવું પડે. આજ્ઞા મળી ગયું, બહુ થઈ ગયું. રાતના ઊંઘ આવી જવી જોઈએ. ઊંઘ આવી જોઈએ, કારણ કે છે શું તો લઈ જાય. સમજાય છે? એટલે આ જ્ઞાનીઓની આ વિચારધારા હતી સાહેબ, અને એમને કહી. હવે આજે એમના જ ફોલોઅર્સ કહે છે કે દાદા ભગવાને તો વૈભવ સાથે મોક્ષ કર્યો. કેટલી ભ્રાંતિ સાહેબ! એમને વૈભવ શબ્દ વાપર્યો એ આત્મ વૈભવ, જ્ઞાન વૈભવ. આ બસ આ વૈભવ લાક્ષણિકતા છે ને દાદાના. એક એક શબ્દ નો રિયલ અર્થ તમે જે કાઢો છો ને એના ઉપર એમને આજ કીધું છે, સમજાય છે. એમને આ કીધું છે એ જ હું કહું છું. હું મારી પોતાની ઘરની વાત નથી કરતો. એમને વૈભવની આ જ વાત કરી છે. જો પેલા વૈભવની વાત કરી હોય તો એ 30 રૂપિયાના ભાડાના મકાનમાં રહેતા હોત? ના રહેતા. આજીવન એમના ઘરમાં સાયકલ એ નથી, એમના ઘરમાં ફર્નિચર એ નતું, એમના ઘરમાં આ પંખો એ નવો નતો, ટ્યુબલાઇટ એ નથી. છેક સુધી બે બલ્બ બે રૂમમાં હતા. પંખો પછી બેસાડ્યો પાછળ, એ તો જૂનો સેકન્ડ હેન્ડ. પછી 25 રૂપિયાનો લઈને ધીમે ધીમે ફરે. ટેલિફોન શું કામ ના વસ્તા દાદા? એ ઘંટડી વાગે ધારા તૂટી જાય કે ઘડિયાળ ન કરતા ટક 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 કરે કે. હમણાં ના કીધું, ગઈકાલે એક બહેન આવ્યા અમેરિકા છે, જે 3 વર્ષથી આપણો સત્સંગ યુટ્યુબમાં સાંભળે છે. જી હા. અને અહીંયા બરોડા આવ્યા છે, તેમને ફોન કર્યો આપણા ગ્રુપમાં. મારો નંબર તો નતો એમની પાસે, એટલે પછી એમને મારો નંબર આપ્યો. પછી એ બેને મને ફોન કર્યો પરમ દિવસે કે આપ સ્વામીજી ક્યાં છો? એટલે મેં કહું સુરત છું ને આ જગ્યા ઉપર છું. તો કે મારે તમારે ખાલી દર્શન કરવા આવું છે, ટાઈમ મારી પાસે ઓછો છે પણ દર્શન કરવા આવું છે. મેં કહું આવો અને જમવાનું હોય તો કહેજો, તો આપણે વ્યવસ્થા કરાવીશું. વડોદરાથી સુરત આવે તે આવ્યા, પણ હું 5-6 જગ્યાએ બધાને ઘેર જવાનું હતું મારે, એવો કાર્યક્રમ હતો. આવતા આવતા મને મોડું થઈ ગયું, 2 વાગી ગયા, અને બેન તો 1 વાગે આવી ગયા હતા. પછી બેઠા, એ થોડી ઘણી વાતચીત કરી, પછી મને આ હું બેઠો ને શાંતિથી અને વાત કરવા માંડ્યો. મને કે
મને તો એવું લાગે છે કે દાદા ભગવાન જેવું જ લાગ્યું. તમે કોઈ મોટી વ્યક્તિ એવું લાગ્યું જ નહીં. એટલે મને એમ થાય કે તમે કેટલા મોટા હશો, કેટલો પ્રોટોકોલ હશે, કેટલા લોકોને પાસ કરીને તમે મળી શકાશે, પછી 5 મિનિટ કહેશે, એવું તો છે નહીં કશું. એ બેન ની ઇમેજ ની વાત કરું, ખ્યાલ આવ્યો? પછી એ બેને ઘડિયાળ કાઢી, નવી ઘડિયાળ. પછી બેન કે હું ખાસ તમારા માટે લાવ્યો છું. મેં કહું બેન ઘડિયાળ હું પહેરતો નથી, દાદા ભગવાને આપી હતી એ મેં નથી પહેરી, મને રસ નથી. બેન તમે લાયા, ધન્યવાદ. પાછળ લઈ લો સમજાય છે કે નહીં? તમારું અપમાન નથી કરતો, હું પહેરતો નથી બેન, સમજાય છે કે નહીં? તમારા ભાવને હું ઠુકરાવતો નથી, પણ મારી જરૂરિયાત એટલે લીધું અને પછી પાછું આપી દીધું. માણસ જુએ છે અને કેરેક્ટર કહેવાય. શું કહેવાય? એટલો તો બાબુ બેઠો જપે ને જે આવે ખપે, એ મારે નહીં તો બીજાને કામ લાગશે. લઈ લો કે છે, સામેથી આપે છે ને, પણ ખબર નથી પડતી કે આ તારી ક્રેડિટ વપરાય છે. માટે દુનિયાની પાસે શું છે ને એ ના વિચારીશ, તારે શું જરૂરિયાત છે એટલું જ વિચારશે. અને તારી પાસે શું છે એ મારે જગતને કોઈ પણ પ્રકારના અપેક્ષા વગર વહેંચવું છે, તારી પાસે છે. અને જગત તને નેસેસિટી આપે, શું આપે? આટલી જ અપેક્ષા, લક્ઝરી નહીં. શું કીધું? ધેટ્સ ઇટ. તો દુનિયામાં કુદરત પણ તારા ઉપર રાજી રહેશે, સમજાય છે કે નહીં? એટલે તમારી દ્રષ્ટિ ઉપર બધું આધાર છે. શું છે? દુનિયા તો આવી જ રહેવાની છે, ના કળિયુગ છે. તમારે તમારી દ્રષ્ટિ, જ્ઞાન, દર્શન, ચારિત્ર પાવરફુલ બનાવવું છે, એ તમારો પ્રશ્ન છે, દુનિયાનો પ્રશ્ન નથી. અને દુનિયા આમ ચાલ્યા જ કરવાની, ચાલ્યા જ કરવાની. મહાવીર ભક્તિ આવી હતી, રામ ભક્તિ આવી, કૃષ્ણ ભક્તિ આવી, શ્રીમદ રાજચંદ્ર ભક્તિ આવી હતી, દાદા ભગવાન હમણાં ગયા તો આવી, એમ કરતા કરતા પડતો કાળ છે. આ કેવો છે? એટલે કાળ સારો કાળ આવશે એ બહાર નહીં બને. અંદર આપણે ધ્યાનમાં રહી શકીએ તો આપણા મને સતયુગ જ છે, પણ બહારના સંજોગો તમે હારા ખોળો, પશુ જ્ઞાન નો ઉપયોગ કરો, એવું બનવાનું નથી. આ પડતો કાળ છે. 80,000 યર સુધી કોઈ વિજ્ઞાની પાકવાનો નથી, કોઈ તીર્થંકર કેવળ જ્ઞાની પાકવાનો નથી. 80,000 કેટલા? 80,000. એટલે આ અમે જે વિજ્ઞાન કે કરીએ છીએ એની પછી ચોપડીઓ, કેસેટો, અને પછી એમાંથી ચોપડીઓની ચોપડીઓ, એની ચોપડીઓ, આ બધું બન્યા કરશે, સમજાય છે કે નહીં? મહાવીરે તો જે કહેવાનું હતું એ કહી દીધું, ત્યાર પછી અત્યારે મહાવીર મેરી દ્રષ્ટિ મેં એની 400 પુસ્તક છે. હવે દ્રષ્ટિ મહાવીર નહીં, પોતાની નામ એમનું, તો લોકો ખરીદે ને, સમજાય કે નહીં? આ દુનિયાનો પ્રોપેગન્ડા જુઓ તો ખ્યાલ આવે, સમજાય શકે ને? એટલે મને બધું આ આખો બિઝનેસ દેખાય છે. શું દેખાય છે? ધર્મ પણ ધંધો જ થઈ ગયો. શું થઈ ગયો? અને એવો ધંધો કે જેમાં ઇન્કમ ટેક્સ નહીં, સેલ ટેક્સ નહીં, અને કર ચોરી ના કહેવાય, કારણ કે એમાં તો 2 નંબરના જ પૈસા હોય, કેશ જ. એટલે પછી 1 નંબર 2 નંબરનો પ્રશ્ન જ નહીં, 2 નંબરને જ 1 નંબર કહેવાય, સમજાયું કે નહીં? ત્યાં 1 નંબર 2 નંબર બોલવાનું નહીં, 2 નંબર જ હોય, કારણ કે એનો હિસાબ હોય, કોઈ હિસાબ નહીં, લખાણ પટ્ટી નહીં, ઇન્કમ ટેક્સ નહીં, તો પ્રશ્ન શું છે પછી? સમજાય છે? એટલે કેવું કહેવાય, કોઈ પણ પ્રકારના જોખમ વગરનો ધંધો, માન મળે, સન્માન મળે, પૈસા મળે, પ્રતિષ્ઠા મળે, આનાથી વધારે શું જોઈએ? ખ્યાલ આવે? પણ કુદરત કહે છે આ તારી જે દાનત ખોરી છે, પણ કરતી વખતે તારી દાનત છે ને, એનું કુદરત તને ફળ આપશે. અને આ કરે છે, હું કરું છું મારું, તો એનું ફળ આપશે. શ્રીમદ રાજચંદ્રે સ્પષ્ટ લખ્યું, છૂટે દેહા ધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું દેહનો, એ જ ધર્મનો માન, એ જ ધર્મથી મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ, બાકી કહીએ કેટલું કર વિચારતો. સમજાય છે? દેહાધ્યાસ એ જ,
કર્મ બંધાય છે. દેહાધ્યાસ એટલે આ મન વાણી અને કાયા, મન વચન ને કાયા, આ ત્રણ વસ્તુ. હવે મનમાં ચાર વસ્તુ આવે, મન બુદ્ધિ ચિત્ત અહંકાર, એનું એક નામ મન અત્યારે, અને વાણી અને કાયા. આ જે વસ્તુ જે કઈ પણ કરે છે એનો હું કરતા નથી તો દેહાધ્યાસ નથી, અને એમાંથી કોઈ પણ ભાગનું કરતા છું તો દેહાધ્યાસ. મને વિચાર આવ્યો, મને ફોટા દેખાય છે, દ્રશ્યો મને દેખાય છે, સમજાય છે? પછી મારી બુદ્ધિ, મારો અહંકાર, મારી વાણી, મારું વર્તન, આ પાંચ ઇન્દ્રિયોથી જે અનુભવાય છે એ મને અનુભવાયું. આ મન વચન કાયને જે પ્રાપ્ત થાય છે, સત્તા સંપત્તિ સંબંધો અને સાધનો, એ મારા છે, આ બધું દેખાય છે, સમજાય છે? કારણ કે આમ આખું પેકેજ ને પ્રકૃતિ સાથે લેવા દેવા છે, અને હું પોતે પ્રકૃતિથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું, એટલે પેકેજ ના કોઈ પણ એંગલ માં તમે ઘૂસી ગયા એ એટલે આવું છે દેહાધ્યાસ, સમજાય છે? કારણ કે તમે નથી અને તમારું નથી. બીજું તો આમ ઘણું થાય, પણ આપણે શારીરિક પીડા વગેરે થાય ને ત્યારે દેહાધ્યાસ અને આત્માનો ઉપયોગ કેવી રીતે ત્યારે રાખવું? એટલે આપણે છે ને નાના નાના, હું લોકોને કહું છું, સાયન્ટિસ્ટ ક્યારે બનાશે? પ્રયોગ કરતા. સાયન્સ એ નોલેજ નથી, અને સાયન્ટિસ્ટ નું નોલેજ સાંભળીને સાયન્ટિસ્ટ નહીં થવાય. એ સાયન્સ, સાયન્ટિસ્ટ નોલેજ તમારા બેઝ માટે છે, પણ તમારે જાતે પ્રયોગથી જ સિદ્ધ કરવું, ખાલી નોલેજ થી સિદ્ધ નહીં થાય. એટલે તમને અમે કહીએ કે આ મન વચન કાયાનો સ્વભાવ વેદનીય છે, અને હું નિર્વેદક છું, એટલે ઘરમાં ટાંકણી લઈ મારવાની, પછી જોવાનું કે વેદના કોને થાય છે, મને થાય છે તો કે ના શરીરને થાય છે, એટલે ત્યાં ભેદ પાડવાનું પ્રેક્ટિસ ચાલુ કરવાનું. અનુભવ કરતા શીખોને ભાઈ, ભૂખ લાગે છે કોને લાગે છે? શરીરને. આ તો કે મને ભૂખ લાગે છે, પહેલેથી ભ્રાંતિનું જ્ઞાન. ભાઈ એને ભૂખ લાગે છે, એ ખાય છે, એ ખોટું ખાય છે, વધારે ખાય છે, માદું પડે છે, પણ એ તારો વિષય ક્યાં છે? આત્માનો વિષય નથી. આ તો આને કહેતા હતું કે મને થઈ ગયું, આને કહેતા હતું કે મને થઈ ગયું, આ તો ભ્રાંતિ, પ્રયોગ કરતો નથી ને. આજ પ્રયોગ દરેક અવસ્થામાં, દરેક, આ તો એક્ઝામ્પલ આપ્યું. બરાબર છે, બરાબર છે. જેવું આપણને કોઈ કોઈ કીધું કે તું અક્કલ વગરનો છો, હવે આપણને કીધું એટલે કાને સાંભળ્યું અને આંખે જોયું, આંખે વ્યક્તિ જોયો અને કાને શબ્દો સાંભળ્યા. હવે આપણે એનાલિસિસ કરવાનું કે આ જોવાનો સ્વભાવ આત્માનો છે કે આંખોનો, સાંભળવાનો સ્વભાવ કાનનો છે કે આત્માનો, તો પછી આંખ અને કાન એ પ્રકૃતિના છે કે મારા છે? હવે જો પ્રકૃતિના છે તો પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ, તો પછી પ્રશ્ન ક્યાં છે? પણ આવું એનાલિસિસ કરતા નથી ને. આને વિજ્ઞાન કહેવાય, આ મારું નથી, એ વિજ્ઞાન, એ તો મિકેનિકલ ભાષા છે. સાહેબ કે વિજ્ઞાન એટલે સિદ્ધાંત, જ્ઞાન એટલે રિલેટિવ છે, વિજ્ઞાન એટલે સનાતન અને સૈદ્ધાંતિક સત્ય. આપણને પ્રાપ્ત થયેલું જ છે, ઉપયોગની ખામી છે. તમે સમજ્યા ની પ્રાપ્ત થયેલું છે એ પ્રશ્ન નથી, પણ તમને કોઈ વિજ્ઞાન વિજ્ઞાન રૂપે સમજાયું નહીં ને. કારણ કે વિજ્ઞાન જો વિજ્ઞાન રૂપે તમને સમજાય તો પછી કોઈ પણ ક્રિયાને પુરુષાર્થ કે, હવે તમને વિજ્ઞાને કે અને ક્રિયામાં પુરુષાર્થે કે, મીન તમને વિજ્ઞાન સમજાયું નથી અને તમે સમજ્યા નથી, બે વસ્તુ. એમને સમજાયું પણ નથી અને તમે સમજ્યા પણ નથી, બે વસ્તુ થઈ ગઈ. જે દિવસે હું વિજ્ઞાનની વાત કરું અને ક્રિયામાં પણ પુરુષાર્થ કહું, એ દિવસથી વિજ્ઞાન શું થઈ જશે? ખલાસ થઈ જશે. કારણ કે લોકો મુશ્કેલી ધંધ, લોકો કન્ફ્યુઝ થઈ જાય ને કે મારે વિજ્ઞાનનો ઉપયોગ કરવો કે ક્રિયાનો પુરુષાર્થ કરવો, શું કરવું? આ થઈ ગયું. એટલા માટે અમે 20 વર્ષ સુધી આ જ્ઞાની પુરુષ દાદા ભગવાનની આજ્ઞાધર્મ, જ્ઞાનવિધિ, આજ્ઞાધર્મ, સત્સાધનો, સામાયિક પ્રતિક્રમણ, કીર્તન ભક્તિ, આરતી, આ બધાનું મહત્વ સમજાવતા હતા. સિમંદર સ્વામી, દાદા ભગવાન આ બધાનું મહત્વ સમજાવતા હતા.
20 વર્ષ કેટલા 20 વર્ષ હું 79 માં દાદા ભેગા થયા 17 વર્ષે અને 16 વર્ષે દાદાનું પુસ્તક ભેગું થયું આપતો વાણી 76 માં મારા 16 વર્ષ થયા ત્યાં તે 77 માં મળ્યા જ્ઞાન લીધું અને 79 થી સત્સંગ શરૂ કર્યો ખ્યાલ આવ્યો દાદાની હાજરીમાં તે 20 વર્ષ સુધી 2000 સુધી તો હું આ જ વાત કરતો હતો અત્યારે જે આપતો પુત્રો કરે છે ને બધા એ જ વાત કરતો હતો 20 વર્ષ સુધી પછી 2001 થી 2005 હું ફોરેન ગયો સેના માટે મારા પરિવારને હેલ્પ કરવા માટે એટલે પૈસા કમાવા માટે ત્યાર પછી આખો ટર્નિંગ પોઈન્ટ આવ્યો ત્યાં મને વિજ્ઞાન પ્રેક્ટિકલ ખુલ્લું થઈ ગયું થિયરી શું છે અને સાયન્સ શું છે એનો ભેદ ખુલ્લો થઈ ગયો હતો અંદર પણ આવરાયેલો હતો એ શું થઈ ગયો અને પછી આવ્યો પાછો પછી વિજ્ઞાનની વાત કરું છું એટલે ત્યારથી પછી ક્રિયા અને સાયન્સ એ જ્યારે બોલતો હતો ત્યારે સંઘર્ષ થતો હતો જાહેર સત્સંગોમાં કારણ કે હું તો સાથે જ હતો પણ સંઘર્ષ થાય મને માઇક ના આપે બોલવા માટે કે આમને બોલશો તો કંઈક બાપી નાખશે એ ભય ઉત્પન્ન થઈ ગયો હતો આવું થવા માંડ્યું પછી તો લોકો મારી પાસે આવવા માંડ્યા ખ્યાલ આવ્યો 6, 7, 8 અને 9 અહીંયા મેં સત્સંગ કર્યો 2001 થી 2005 હું ફોરેનમાં હતો 6, 7, 8 નું સત્સંગ કર્યું નો 2009 મારા મધરને પડી ગયા હતા ફ્રેક્ચર થયું તો 2009 થી 2015 મધરની સેવા કરી ઘરમાં રહીને કોઈ જગ્યાએ નહીં જવાનું બહાર જ નહીં જવાનું જેને આવું એ ઘરમાં આવે રવિવારે એક જાહેર સત્સંગ હોલમાં હોય આ લોકો આયોજન કરે અમદાવાદમાં એ સત્સંગ બહારગામ જવાનું નહીં બંધ મધરની સેવા 2009 થી 2015 મધરની સેવા કરી સેવા કર્યા પછી 2015 મધરનો દેહ વિલય થયો ઓગસ્ટ મહિનામાં 15મી ઓગસ્ટ ત્યાર પછી બધું આટોપી લીધું ઘર બાર બધું સાધનો બાધનો જે હતા બધા વેચી દીધા બહેનોને બધાને પછી મુક્ત થઈ ગયો શું થઈ ગયો મુક્ત પછી કીધું કે હવે સત્સંગ કરો પછી પહેલું જ વિદેશમાં ગયો ને વિદેશમાં બધાએ વેલકમ કર્યો મને આફ્ટર 20 યર્સ ગયો ક્યારે ગયો છેલ્લામાં છેલ્લો 96માં ગયો હતો ઓફિશિયલ સત્સંગ માટે 2001 થી 2005 તો જોબ માટે ગયો પણ 96માં છેલ્લામાં છેલ્લો અમેરિકા અને કેનેડા યુકે અને કેનેડામાં સત્સંગ માટે ગયો એટલે તો અંડર ધ બેનર ઓફ સંઘ નો ઓફકોર્સ ઓફકોર્સ 94, 95, 96 અને પછી 2016માં વિશ્વપતિ ગયો તો મારા નામ ઉપર ગયો ઓન યોર ઓન આધ્યાત્મ વિજ્ઞાની તરીકે આપતો પુત્ર તરીકે નહીં પછી ધીમે ધીમે બધાએ વેલકમ કર્યો વિચાર તો આફ્ટર 20 યર્સ કેટલા 20 વર્ષનો ગાળો નાનો કહેવાય લોકો ભૂલી જાય ભૂલી જાય કે નહીં કારણ કે વચ્ચે કેટલા પ્રવાહ પાણી આવી ગયા અરે કેટલી વાતો કરે છે ખબર છે એ વિશે ક્યાં ભૂલ થઈ ગયા હતા બધું કે કેટલી બધી વાતો પણ પછી 2016માં વિદેશમાં ગયો પહેલી મારી વિદેશ યાત્રા સક્સેસ ગઈ 94માં પહેલી વખત ગયો તો સંજ્ઞા બેનર્જી તોય સક્સેસ ગઈ હતી મને ક્રાંતિકારી કહેતા હતા 94માં ફર્સ્ટ ટ્રીપ ઇન એબ્રોડ બધાને યાદ છે અચ્છા કોઈને તમે પૂછજો જો ફોરેન ના વાત માં વિડિયોઝ છે ને હા ના અમેરિકાના નથી તમારા પાસે નહીં કોઈકના પાસે તો હશે ને કોકની પાસે તો હશે જ ઓડિયો વિડિયો બધું છે તો હવે જે આ થઈ ગયું એમાં થયું શું 2016માં લોકોએ મને વેલકમ કર્યો અમેરિકા કેનેડા યુકે બધાએ વેલકમ કર્યો સ્વતંત્ર વેલકમ કર્યો એટલે સૌને લાગી મુશ્કેલી કે હવે આ તો એના પગ ઉપર ઊભો થઈ ગયો આપણને એમ હતું કે હવે એના મધર એક્સપાયર થઈ ગયા હવે તો એકલો થઈ ગયો એટલે હેન્ડીકેપ થઈ ગયો શું થઈ ગયો હવે તો આપણા શરણે આવી જશે હવે ક્યાં જશે એવું એ લોકોએ વિચાર્યું એની જગ્યા ઊંધું થઈ ગયું શું થઈ ગયું ઊંધું થઈ ગયું આ તો પાવરફુલ થઈ ગયો પછી સત્સંગ કરવા માટે સંઘે લાગ્યું કે હજુ આ શરૂઆત છે આપણે દબાઈ દઈએ શું દબાઈ અને દબાઈ દઈએ એ દબાવવા પ્રયત્ન કર્યો હવે એમને દબાવવા પ્રયત્ન કર્યો તો મને આનંદ થઈ ગયો મને એમ લાગ્યું કે તમને મુક્ત કરે બંધન માંથી બરાબર એ કુંડાળા માંથી મુક્ત કરે મારા માટે તો આનંદ નો વિષય હતો જગત ની પુનાઈ જગત કે આ બધું મારે પછી મુક્ત મને અત્યારે વાત કરું છું આ જ વાત વિજ્ઞાન સિવાય કોઈ વાત નહીં
હું એક જ વસ્તુ કહું છું, આ જગતમાં વિજ્ઞાનને પ્રોજેક્ટ કરવા આવ્યો છું, નથી સંસ્થાને કરતો, નથી વ્યક્તિને કરતો, નથી રિચ્યુઅલને કરતો, એ મારો વિષય. હું ખોટું પણ નથી કહેતો, પણ મારો વિષય. કારણ કે આપણે જે વાત કરી ને ભાઈ, વાત કરી ને કે વિજ્ઞાનને આપણે એપ્લાય કરવું પડે, એ ઘણા આપણે સિમ્પલ લોકોને જોઈએ, હા, ભારત ભૂમિમાં આત્મા અને દેહ અલગ છે એમ ખબર હોય, બધાને ખબર છે, એટલે એ લોકો આમ આ શરીરને પીડા નથી થતી એવું ઘણા લોકો કરતા હોય. આપણે આટલા પંડિત હોય ને તો હજી આપણે બધું આમ વિજ્ઞાન ગોઠવવા જાય, ને એ લોકો સામાન્ય લોકો, સામાન્ય લોકો, પુરુષો, બહેનો, વૃદ્ધ અને થાય છે એનો હિસાબ કરે ને આપણે. બોલો, વિચાર કરો, હવે જ્ઞાન નથી તો એટલે આવું જ્ઞાન તો હિન્દુસ્તાન, મેં કીધું ખરું કે છે, બધા પાસે સામાન્ય જ્ઞાન તો બધા પાસે છે, ફક્ત સૈદ્ધાંતિક જ્ઞાન આપનારો ભેગો થતો નથી. એમ કહેવા માંગુ છું, હિન્દુસ્તાનમાં હું આત્મા છું એ તો બધા કેટલા અવતારોથી જાણે છે, આ પહેલી વખત થોડું જાણ્યું છે સાહેબ, તો પછી મારું જીવન ભલે વ્યવસ્થિત શક્તિ શબ્દ નતો, પણ કર્મ અને કુદરત શબ્દ તો બધા પાસે હતો કે નહીં, કે મારા કર્મના હું ફળ ભોગવું છું ને શું કરું, કુદરત રૂઠી છે, શરીર નહી હું તો આત્મા છું, માટે મારો પુનર્જન્મ થવાનો છે અને બાળવાનું છે, આ બધી વાતો બધાને હિન્દુસ્તાનમાં ખબર જ છે, એમાં કઈ નવું નથી. હરેક અવસ્થામાં અસર મુક્ત રહેવું, અપ્રભાવિત રહેવું, હરેક શબ્દનું જે અર્થઘટન થાય છે ને, એ બહુ હેલ્પ કરે છે. એટલે એને તો સાયન્સ કહેવાય ને સાહેબ, રામકૃષ્ણ મહાવીરના શબ્દો રિપીટ કરવાને થોડું સાયન્સ કહેવાય. બરાબર, તમારા અનુભવથી એવી વાતો કરો કે લોકોને ગૂઢ શબ્દો સાદી ભાષામાં અને સૈદ્ધાંતિક સમજાય, જેથી પઝલ ડિઝોલ્વ થઈ જાય. આ તો નવા પઝલ ઉભા થાય છે. શું થાય છે? કેશબેક ઓફ ડિવાઇન સોલ્યુશન, ડિવાઇન સોલ્યુશન, રોકડા ફાયદા. આ વિજ્ઞાન સમજો, અહીંયા તમારા ઘરમાં સ્વાભાવિક ના થવાય આ શબ્દોથી. સ્વાભાવિક જે થઈ જવાતો ને પહેલે કોઈ બી જગ્યાએ, એ ઓર્નામેન્ટલ શબ્દો હતા, ડેકોરેટિવ શબ્દો હતા, આ તો સિમ્પલ શબ્દો છે, મારા ઊંડાણ બહુ છે, પણ શબ્દો કેવા, એકદમ સિમ્પલ, એટલા ડીપ, એટલા ડીપ, તમને ખ્યાલ હોય આવું કોઈ આપણને આવડ્યું નથી. મેં આજથી 20 વર્ષ પહેલા કીધેલું જાહેરમાં, એક ભાઈ કે અમે તો કેટલા વર્ષોથી રામની સાધના કરીએ છીએ, એક વ્યક્તિ અમે કૃષ્ણની કરીએ છીએ, એક વ્યક્તિ ના અમે તો માવીને જ માનીએ, બીજા કોઈને માનીએ નહીં. અને ત્યારે જયારે આવું વાતાવરણ ઉભું થયું સત્સંગમાં, અમે 4-5 આપતા હતા, ત્યારે પહેલ વહેલી વખત જાહેર સત્સંગમાં બોલ્યો કે રામ કૃષ્ણ અને મહાવીર ભગવાન નતા, પણ રામ કૃષ્ણ મહાવીરની અંદર ભગવાન હતા, જે આત્મા હતો, જે અવિનાશી હતો, બાકી રામ કૃષ્ણ મહાવીરના બોડીને તો બાળી નાખ્યા, અને બળે એ ભગવાન ના હોય, ને ભગવાન બળે નહીં. કવિરાજે પદમાં આ વાક્યને લખ્યું, તમે કીધું ને એને પદમાં લખ્યું દાદા કવિરાજે, એ શું લખ્યું કે અંધારું પસંદ છે ને, ભૂતકાળના અવતારની વાતો જવા ગોળે જગત, જગત કેવું છે, ભૂતકાળની વાતો, બસ ક્યારે આવ્યો ડોક્ટર જીવતા જ, વકીલ જીવતા જોઈએ, ચાર્ટર એકાઉન્ટન્ટ જીવતા જોઈએ, મા બાપ જીવતા જોઈએ, પતિ પત્ની જીવતા જોઈએ, બાળકો જીવતા જોઈએ, બધું જીવતું જોઈએ, ખાલી ભગવાન જ ખાલી ફોટા મચાવે એ જીવતા જોઈએ. એક ભાઈ ને કીધું મેં કહું તમે કોને માનો છો, તો કે હું કૃષ્ણ ને માનું છું, કે છે અમારી હાથ પેઢી થી. મેં કહું તમે કેટલી વખત યાદ કરો છો, તો કે મંદિરમાં યાદ કરીએ, સવારે યાદ કરીએ, ઊંઘતી વખતે યાદ કરીએ, એટલે અમને સંતોષ થઈ જાય. પણ મેં કીધું કૃષ્ણ ભગવાન તમારી પાસે 24 કલાક હાજર રહેતો, તો કે જોઈએ જ નહીં અમારે, એ ખોટું કામ કેવી રીતે થાય, ના સમજાવો, એ મંદિરમાં જ હારા તો જ અમે ખોટા કામ કરીએ. બોલો, માણસ થી દાન જ જુઓ,
જ્ઞાન જ ક્યારે આવે છે? પછી કે અમે ભગવાન જોઈએ છે, ભગવાન દર્શન રાખવું કેવી રીતે થાય? તમારી દાનત જ ખોરી છે. આ તો નામ એમનું ને કામ તમારું કરવું છે, એટલા માટે બોલો છો. લોકો તમને ધાર્મિક કે એટલા માટે મંદિરમાં જાઓ છો. તમને પડી નથી મંદિરની, પણ કે નહીં જાતો કે આ માં વૈષ્ણવ છે, મંદિરમાં આવતો નથી, કે ભગવાન દર્શન કરવા નથી આવતો, ભગવાનને માનતો નથી, એટલા માટે જાય છે. એની ઈચ્છા નથી, આ લોક અપેક્ષાએ જાય છે. એટલે કવિરાજે પદ લખ્યું, સાંભળજો. હાજી. ભૂતકાળના અવતારની વાતો જ વાગોળે જગત, મળદા ચોથીને નાચવાના વિષય મૂળવી ભ્રાંતના. આ પાંચ ઇન્દ્રિયના વિષયમાં ડૂબેલા લોકો આ મળદા ચૂથે છે, જીવતા નહીં. ફોટામાં એટલો સરસ કલર બનાવ્યો ભગવાનનો, મને બહુ ગમે છે. ભગવાન કહે છે આ ભગવાન નો કલર છે કે આ પેન્ટર નો કલર છે? બોલતા નથી. ભગવાન ના આવા કલર હોય, પણ પેન્ટર ને લાગ્યું તો કલર કરી નાખ્યું, તે મને બહુ ગમે જ કહે છે. હવે આ ભગવાન છે, આ તો પેન્ટર ની કરામત છે. મળદા ચૂથી ને નાચવાના વિષય મૂળ, પાંચ ના વિષયમાં ડૂબેલા એને આજ ગમે છે. છે સાંભળજો હવે. હાજી. છે લોકને પરિચય અનાદિ થી જ અંધારું પસંદ. લોકોને શું પસંદ છે? અંધારું. અજવાળું થાય તો પોલ ખુલ્લી પડી જાય ને, એટલે પસંદ શું છે? છે લોકને પરિચય અનાદિ થી જ અંધારું પસંદ, દીવો જુએ અંધકારને. કોઈ પ્રકાશ આપે ને, દીવો જુએ અંધકારને, ત્યાં હાડું દેખે મન પ્રપંચ. કોઈ પ્રકાશ આપે ને તો આમ ફેરવી નાખે, ના ભાઈ મારી ગામનું નથી, સાચી વાત નથી જાણવી, સાચી વાત જાણું તું પણ જાય ને પાછી. સો કોલ્ડ ધાર્મિક આધ્યાત્મિક માર્ગમાં પણ આજ હોય, પણ આધ્યાત્મિક માર્ગ છે જ નહીં, ધાર્મિક જ છે. કહું છું શબ્દ ગમે બોલો સાહેબ, વાસ્તવિકતા તો મેં કહ્યું કે ફોર્મેટ છે, ને હું ટેલી કરી આપું છું, અને માટે હું નથી કરતો. હું ફોર્મેટની વાત કરવા નથી આવ્યો. હું આ જગતનું સનાતન સત્ય કહેવાય છું કે જેનો કોઈ માલિક નથી અને જેનો કોઈ બનાવનાર પણ, પછી ક્યાં પ્રશ્ન આવે? અને બાકી મહાન પુરુષોની વાત હોય તો બધા નામ દઉં છું, રામ ના બોલું છું, કૃષ્ણની વાત કરું, મહાવીરને કરું, શિવની કરી, સ્વામિનારાયણની કરું, શ્રીમદ રાજચંદ્રની કરું, કબીર, નરસિંહ મહેતા, દાદા ભગવાન બધાની કરું છું. એટલે હું કોઈ વ્યક્તિને પ્રોજેક્ટ નથી કરતો, પણ કોઈ પણ મહાન પુરુષની સારી વાત હોય અને પ્રસંગોચિત હોય તો એનું નામ લઈને કહું છું. ક્યાં મહાવીરે કીધું, ક્યાં કૃષ્ણએ કીધું, ક્યાં રામે કીધું, કે શ્રીમદ રાજચંદ્રએ, ખ્યાલ આવે? એટલે મારા માટે કોઈ પણ મહાન પુરુષ ઇરિસ્પેક્ટેડ છે એ પ્રશ્ન નથી, પણ હું વ્યક્તિને પ્રોજેક્ટ કરવા આવ્યો, હું વિજ્ઞાનને પ્રોજેક્ટ કરવા આવ્યો છું કે જે સનાતન સત્ય છે એ મારું પણ નથી અને કોઈનું નથી, એ કાયમનું છે. સમજાય છે? એ વાતને કહેવાય છું જેને આધ્યાત્મિક માર્ગમાં ગૂઢ રહસ્ય કીધું. શું કીધું? કે જે સામાન્ય વ્યક્તિઓ સમજી ના શકે એ ગૂઢ રહસ્યને હું મારા અનુભવથી સિમ્પલ ભાષામાં છું, જેથી સામાન્ય વ્યક્તિઓ સમજી શકે. બસ આ જ મારું મિશન છે. બાકી મને બધા કહે છે કે સ્વામીજી તમે મંદિર કેમ નથી બનાવતા? એકે એક મંદિર બનાવ્યું, એકે બે બનાવ્યા, એકે ત્રણ મંદિર બનાવ્યા, તમે ચાર બનાવો. ના સમજાય. મેં કીધું કે હું એના માટે નથી આવ્યો, હું પથ્થરના મંદિરો બનાવવા આવ્યો નથી, એનો વિરોધી પણ નથી, પણ હું જીવતા મંદિરોમાં પરમાત્મા પ્રગટ કરવા આવ્યો છું. આ જીવતા મંદિરોમાં, પેલા મંદિરમાં નહીં, પેલામાં તો આપણે સ્થાપ્યા છે. એટલે ઓલો દેહાધ્યાસની વાત ચાલતી હતી ને, એમાં પ્રયોગ કરવાના અમને, નાના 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 પ્રયોગ, તો એનાથી પ્રકૃતિના સ્વભાવથી અલગ એવો આત્મતત્વ વધારે વધારે સ્થિરતા જાય, અને આ જુદાની સમજ ઓર ગાઢ થતી જાય, દ્રષ્ટિ જુદા પડવાનો પ્રયોગ. બરાબર છે, બરાબર, દ્રષ્ટિ ગાઢ થતી જાય. જી જી, એ જ કહેવા માંગુ છું, એ રસ્તો છે સ્વામીજી. એટલે એક એક વસ્તુ ને તમે ધારો કે તમારું મન બહુ પજવતું હોય ને, હવે આ પજવે છે ને, એ તો હિસાબ છે. એક મિનિટ, પજવે છે તમારું મન, બરાબર છે, ઊંઘવા દેતું નથી. આ તમારી વાસ્તવિક પરિસ્થિતિ છે અત્યારે, સંજોગોને આધીન. જેવું મન પજવે છે, હોય સંજોગોનું દબાણ હોય, પ્રેશર હોય,
તો થાય. હવે આપણે પ્રયોગ કરવો છે વિજ્ઞાન. શું કરવો છે? આ એનો ભોગવટો છે તે અત્યારે આની વાસ્તવિકતા છે. હવે આપણે તો શુદ્ધાત્મા છે, પણ શુદ્ધાત્મા થઈ ગયા માટે પ્રયોગ કરવો છે. કે આનાથી હું જુદો છું એ મારે અનુભવ કઈ રીતે આ ક્ષણમાં, જયારે મારો હેરેક છે તો કઈ રીતે અનુભવ? કારણ કે હેરેક તો આને છે, મને નથી, પણ મને એવું ફીલ થાય છે કે મને છે. એ મારી ભ્રાંતિ કાઢવી છે મારે. બરાબર છે. સમજણ થી ભ્રાંતિ કઈ છે? અનુભવ થી. મારે અનુભવ થી કાઢવી છે, શબ્દ થી નહીં. હવે નક્કી કરો કે હે પરમાત્મા આ હેડેક છે કોને છે? તો પરમાત્મા કહે છે ભાઈ હેડેક તો આ મનને થયું છે. પણ ભગવાન મનને થયું કેમ? તો કે આ પ્રકૃતિના સંજોગોથી થયું. પણ ભગવાન પ્રકૃતિ કોની? તો કે તો કુદરતની. તો ભગવાનને કહી ભાઈ કુદરતે આપી કેમ પ્રકૃતિ? તો કે કર્મ ભોગવવા માટે. તો પછી ભગવાન હું કોણ છું? તું તો જુદો જ હતો ને, તું પ્રકૃતિ હતો નહીં, પ્રકૃતિને ચલાવનાર નતો, અને પ્રકૃતિ જે ભોગવે છે એને ભોગવનાર નતો. કુદરતે આ બધું કર્મના ભોગવટા રૂપે આપ્યું છે, એ બધું ડિસ્ચાર્જ છે. તું કઈ નહીં કરે તો ઉકલી જશે. એના માટે તારે કશું કરવાનું, તું ખાલી એનાથી જુદો છે એ અનુભવ, કારણ કે જુદો છું. એટલે હવે પછી આટલું સમજાય એટલે ખબર પડે, ઓ આ તો મનને ટેન્શન છે, અને મનનું ટેન્શન શરીરના સંજોગોને કારણે છે, અને હું શરીરથી મુક્ત એવો, ઓ એટલે મને ટેન્શન જ નથી, પણ હું એકાકાર થઈ ગયો, મને ટેન્શન છે. બસ આર્થિક હોય, શારીરિક હોય, કોઈ પણ પારિવારિક હોય, સામાજિક હોય, બધું જ બધું આને હોય ને. છૂટા પડતા શીખો, કારણ કે તમે છૂટા છો જ. સ્વભાવ પરિણામ. આપણે ખાલી પ્રયોગ એટલા માટે કરવાનો છે અનુભવવા માટે, નોલેજ માટે નહીં. નોલેજ તો મળી ગયું કે મન વચન કાયાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું. હવે અનુભવવાનું બાકી રહ્યું ને. રાઈટ રાઈટ. આ અનુભવ માટે પ્રયોગ જોઈશે. શબ્દ નહીં ચાલે, રેડીમેડ શબ્દો નહીં ચાલે. એમાં તમારું દરેકનો વ્યક્તિગત પ્રયોગ જોશે, છૂટાપણાનો. શેનો? દાદા એક જગ્યાએ કીધું કે આ શુદ્ધાત્મા શુદ્ધાત્મા લાખ વર્ષ પણ તમારું નહીં આવે. અને પછી કીધું સામાયિક વિશે, એક જગ્યાએ કીધું મન વચન કાયાથી અસન્ન. સામાયિક કેવો? કે એમ પણ કીધું કે કોઈક વ્યક્તિ એક સામાયિક કરતો હશે દાદાનામાં દિવસના ત્રણ ત્રણ વખત, નહીં તો શું થશે કે મન વચન કાય તમારો પર હાવી થઈ જાય છે. એટલે આ પ્રયોગની વાત કરી છે. સામાયિક ઈ હતા જે છૂટા પડવાનું. હા, સામાયિક આ જ હતું, છૂટા પડવું એ સામાયિક. અને એની જગ્યાએ પ્રકૃતિને જોવામાં નાખી દીધું. ક્રમિકમાં પણ આ જ શબ્દો છે. ન કરેવી મનસા વૈસા કાયસા ઠાણે નમ મોણે નમ અપાણમ વોસી નમ અપાણમ વોસી નમ. એ છે જો મન વચન કાય ઈ જ સામાયિક. પણ એને હાઈલાઇટ ના કરી ને સાહેબ. દાદાએ કર્યું નહીં, દાદાએ કર્યું, પણ લોકો સમજી ના શકે. એમાં વળી શું થઈ ગયું? હા, તારે પૂછું તો બેન. થોડું લાઉડ લીધે રેકોર્ડ થાય ને. જૈન ધર્મ છે ને, એટલે તમે વિજ્ઞાનમાં દર્શાવો, સમજાવો વિજ્ઞાનની દ્રષ્ટિમાં જૈન ધર્મ સમજાવો. અને બીજું કે અહીંયા જો ઘણા નવા મહાત્મા છે, વિજ્ઞાન તો સમજે, પણ વિજ્ઞાન શું છે એનું બી થોડુંક ડિટેલિંગમાં. કેમ કે આપણે લોકોને શું વિજ્ઞાન ખબર પડી ગઈ છે, આમાં ઘણા બી એવા છે કે એ દ્રષ્ટિની બી ખબર ન. હા, એટલે વિજ્ઞાન શબ્દ મેં કેમ વાપર્યો? વિજ્ઞાન શબ્દ સનાતન સત્યને વપરાય, અને વ્યવહાર અને ધર્મ શબ્દ રિલેટિવ સત્યને વપરાય. વ્યવહાર અને ધર્મ શબ્દ શેને વપરાય? રિલેટિવ સત્ય. અને રિલેટિવ સત્ય એટલે આ પાંચે ઇન્દ્રિયોથી અનુભવીએ છીએ અને બુદ્ધિથી સમજીએ છીએ એને રિલેટિવ સત્ય કહેવાય. રિલેટિવ સત્ય એટલે ટેમ્પરરી સત્ય. અને ટેમ્પરરી સત્યને પરમનન્ટ માનીએ છીએ, ટેમ્પરરી સત્યને મારું માનીએ છીએ, ટેમ્પરરી સત્યને હું ભોગવું છું માનીએ છીએ, મને મળ્યું માનીએ છીએ, મારું ગયું માનીએ છીએ. આ બધું અજ્ઞાન છે. આ અજ્ઞાનનું બીજું નામ રિલેટિવ સત્ય. અને એનાથી આ જગત ફસાયું છે. શું છે? ફસાયું છે. કારણ કે કુદરતનો, કારણ કે સનાતન સત્યમાં તો ભાઈ તું શરીર છું જ નહીં, તું તો આત્મા છું. શું છું? અને શરીર તો કર્મ ભોગવવા માટે કુદરતે આપેલું છે, તારી પસંદગી નથી. અજ્ઞાનથી એવું લાગે છે કે મને થયું, પણ આ જ ભોગવે છે, આ શરીર ભોગવે છે, અને શરીર સાથે રહેલો ડિસ્ચાર્જ
અંતસ્કરણ ભોગવે છે, પણ જીવતો અંતસ્કરણ અથવા જીવતો પ્રતિષ્ઠિત આત્મામાં વળી જાય છે એટલે એમ લાગે છે કે હું ભોગવું છું. બે ભાવ જલ્દી છૂટા નથી પડતા. એટલે પણ એટલા માટે તો પ્રયોગ શબ્દ વાપર્યો, ક્રિયા શબ્દ નથી વાપર્યો. વિજ્ઞાનમાં ક્રિયા શબ્દ ના હોય, પ્રયોગ હોય, એક્સપેરિમેન્ટ. અને ધર્મમાં ક્રિયા શબ્દ હોય, એક્સરસાઇઝ. પેલામાં એક્સપેરિમેન્ટ હોય, આમાં એક્સરસાઇઝ હોય. એક્સરસાઇઝ એટલે ક્રિયા. ધર્મ અને સોશિયલમાં ક્રિયા હોય, અને આધ્યાત્મ વિજ્ઞાનમાં પ્રયોગ હોય, એક્સપેરિમેન્ટ. પ્રયોગથી એટલે આ છૂટું પડવું જોઈએ. એટલે આ જૈન ધર્મ જે છે એ જૈન ધર્મ મૂળ વિતરાગોનો ધર્મ. કયો ધર્મ છે? અને વિતરાગોનો ધર્મ એટલે કોઈ એક ધર્મ નહીં. જૈન ધર્મ તો સંપ્રદાય છે, વિતરાગોનો ધર્મ તો સંપ્રદાયથી કેવો છે? સર્વ માટે છે. બધા તીર્થંકરો ક્ષત્રિય હતા, કોઈ જૈન નહોતું. મહાવીરના બધા ગણધરો બ્રાહ્મણ હતા, કોઈ જૈન નહોતું. એટલે જૈન ધર્મ તો પછી સંપ્રદાય રૂપે બહાર પડે, પણ હતો કયો? વિતરાગોનો ધર્મ, નિષ્પક્ષપાતી ધર્મ, કે જેને પક્ષ પંથ વાળા સાથે રહેવા દેવા નથી. પછી જૈનો, જૈન ધર્મના લોકોએ એને અપનાવ્યો અને ટાઇટલ આપી દીધું. કૃષ્ણ ભગવાન હતા તારે પણ એમને એમ કીધું કે આ વૈષ્ણવ ધર્મ છે. રામ હતા તારે ના કીધું કે આ હિન્દુ ધર્મ છે. ખ્યાલ આવ્યો? એ મૂળ પુરુષોએ નથી કીધું, સમજાય છે? કીધું જ નથી. એમની પરંપરામાં પછી ધર્મ ટાઇટલ લાગ્યું. એ લોકોએ તો વિજ્ઞાન આપ્યું હતું. વિજ્ઞાન એટલે બધા માટે એક જ સરખું. તમે ગીતામાં જુઓ, કૃષ્ણ ભગવાને વાત કરી છે, વિજ્ઞાનની વાત કરી છે. હે અર્જુન, તારા પણ અનેક અવતારો થયા અને મારા પણ અનેક અવતાર થયા. કયા આધારે કીધું? આત્માના આધારે જ કીધું ને. દેહના અવતાર હોય? અને કૃષ્ણ ભગવાન કે છે કે તું અર્જુન નથી, તું તો શુદ્ધાત્મા છું. અર્જુન તો વિનાશી છે અને તું, અર્જુનને તો કુદરત ચલાવે છે અને તું તારા સ્વભાવથી ચાલે છે. તમે બંને કેવા છો? જુદા હતા, જુદા છે અને જુદા રહેવાના. ફક્ત તારે જુદા અનુભવવાના છે તો તારી કોઈ જવાબદારી. પછી અર્જુન ગમે તે કરે, યુદ્ધ કરે, લાખો લોકોને મારે, તારે કોઈ લેવા દેવા નથી. અને કર્મ પણ બંધાશે નહીં, કારણ કે ચલાવે છે કુદરત. પછી પણ આ હું છું તો જવાબદારી કોની આવે? પછી બધા જ્ઞાન કાઢવાનું છે. આ વિતરાગોનો માર્ગ છે, આ મુક્ત પુરુષોનો માર્ગ છે. તમામ મુક્ત પુરુષોએ આ જ વાત કરી છે. ફક્ત કહેવાની રીત જુદી હોઈ શકે, પણ મર્મ તો આ જ હોય. મહાવીરે પણ આ જ કીધું, એગો મે સાસુ અપવા, જ્ઞાન દર્શન સજ્જુઓ, શેષા મે બાહિરા ભાવા, સવ્વે સંજોગ લખના, સંજોગ મૂલા જીવેના, પત્તા દુઃખ પરંપરા, તમ્મા સંજોગ સંબંધમ, સવ્વમ તિવે. આ જ વાત કરી એમને, એમની રીતે વાત કરી. એગો મે સાસુ અપવા, હું કેવળ એક શાશ્વત આત્મા છું. શાશ્વત એટલે કાયમનો. હું કેવળ શાશ્વત એક આત્મા છું. જ્ઞાન દર્શન સજ્જુઓ, જ્ઞાન દર્શન એ મારા કાયમના ગુણો છે. કેવા છે? એ આ જગત તરફથી મળ્યા નથી, છે જ, ઇનબિલ્ટ છે. કેવા છે? ઇનબિલ્ટ છે. જ્ઞાન દર્શન સજ્જુઓ, શેષા મે બાહિરા ભાવા, બાકી બધા છે કયા છે? બહારના ભાવ, ભાવો છે આના, એ મારા. શેષા મે બાહિરા ભાવા, સવ્વે સંજોગ લખણા, એ બધા કેવા છે? સંજોગ લખણ વાળા. એને સંજોગ જેવું મળે એવું એ કરે છે. શેષા મે બાહિરા ભાવા, સવ્વે સંજોગ લખણા, સંજોગ મૂલા જીવેના, આવા બધા સંજોગ લખણા વાળાના સંજોગ તારી અંદર અજ્ઞાન રૂપે જીવતા છે. અજ્ઞાન એટલે રોંગ બિલીફ. સંજોગ મૂલા જીવેના પત્તા દુઃખ, તો તારા અનેક પ્રકારના જન્મ મરણના ચક્કર ચાલુ રહેશે રાગ દ્વેષથી. પત્તા દુઃખ પરંપરા, આ બધા જ સંજોગો જે સંબંધો વાળા છે, રિલેટિવ રિલેશન, શરીર મારું, સંપત્તિ મારી, સંબંધો મારી, સત્તા મારી, મારું જ્ઞાન, મારું દર્શન, મારી બુદ્ધિ, મારી ડિગ્રી, આ બધું રિલેટિવ શક્તિ છે.
પ્રથમમાં સંજોગ સંબંધમ સંબંધો વાળા સંજોગો છે તે સવમ તિભાણ ગોસરમ આ બધાને હું શું કરું છું ગોસરાઈ દઉં છું મીન્સ મારા નથી કારણ કે આપવાથી જતા રહેતા પણ મારા છે એ માનવાનું હવે આથી શું કરી દે બંધ કરી દે પાછે કયું કેટલું ક્લિયર કીધું છે કોઈ જગ્યાએ ગોળ ગોળ છે મુક્ત પુરુષની વાતો એકદમ સીધી છે પણ સીધી વાતો લોકોએ સીધી રીતે કીધી નહીં ગોળ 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 કરીને કીધી એટલે સામાન્ય વ્યક્તિઓ બચારા ગુંચાઈ ગયા સમજાય છે મેં તો આ જૈનના આગમ 12 વર્ષે વાંચેલા કેટલા વર્ષે આ શ્રીમદ રાજચંદ્ર આ વેદાંત ગીતા બધું 13 વર્ષે વાંચેલું આ બધા પુસ્તકો વાંચી નાખેલા અત્યારે જેટલા ધર્મો છે બધા ક્રિશ્ચન મુસલમાન આ બ્રહ્મા કુમારી સ્વામિનારાયણ ધર્મ આ બધા ધર્મો ઈસાઈ ધર્મ શીખ ધર્મ આ બધાના પુસ્તકો મેં વાંચી નાખેલા નાની ઉંમરમાં મને વાંચવાનો શોખ હતો પણ મને વાંચવાનો શોખ એટલા માટે હતો કે આટલા બધા લોકો માને છે તો એમાં કંઈક તો હશે ને આટલા બધા લોકો માને છે ક્રિશ્ચન ધર્મને કરોડ લોકો માને છે મુસ્લિમ ધર્મને માને છે હિન્દુ ધર્મને માને છે હિન્દુ ધર્મની આટલી બધી બ્રાન્ચીસ છે એને બધા માને છે તો કંઈક તો હશે ને આટલા બધા માને છે તો એટલે એમાં હું તપાસ કરવા ગયો આ સ્ટડી કરીને પછી ખ્યાલ આવ્યો કે મૂળ વસ્તુ તો આમાં છે નહીં કારણ કે મૂળ વ્યક્તિઓ જે અનુભવી હતા એને એક ચોપડીઓ લખી અને જેને લખી છે એને અનુભવ નતો ના સમજાવે માટે હવે ચોપડીઓની વાત કરવી નથી અને ખોટી કહેવી નથી જેનું ગાડું ચાલતું હોય સાચું આપણે ચલાવવું નથી સમજાય છે જૈન ધર્મમાં જે લોકો સામાયિક બહુ કરે સામાયિકમાં આપણું વિજ્ઞાન અધ્યાત્મ સનાતન વિજ્ઞાન એ કેવી રીતે બ્લેન્ડ કરવું એમ સામાયિકમાં એ શું કહેવા માંગે છે કે આ જે મન વચન કાયા છે એના ઉપયોગ છે શું છે ઉપયોગ એ ઉપયોગથી તું મુક્ત થઈ જાય નમસાભાઈ આનો આ કાયા તો સ્થિર થઈ ગઈ છે વાણી તું બોલતો નથી હવે રહીશું મન બસ આ મન જે વિચારે એના તું શું રહે વાણી તો બોલતો નથી જોડાનો સ્વર નથી શરીર કશું કરતી નથી ને જુદા રહેવાનું તારા માટે ઈઝી છે પણ આ જે છે એના તું જુદો રહે સમજાય છે તો એને સામાયિક શું કામ કરવું છે હવે લોકો સામાયિકમાં શું લોકોને સામાયિકમાં સમજણ શું આપવામાં આવે છે ખબર છે સામાયિકમાં જ તમે મનને વાપરો તમે માળા કરો એટલે ભગવાનના ચરિત્ર વાંચો વ્યાખ્યાન સાંભળો આમાં શું થઈ ગયું મોણેનમ જાણેનમ શબ્દ લખેલું છે અપાણમ ઘોસરાનું એટલે ઘોસીરાવેનું છે ન કરેમી મનસા નકારવેમી મનથી કાંઈ નહીં કરો લખેલું છે પણ સમજાવે કોને લોકોને એટલે મારો કહેવાનો મતલબ એટલે કે સાધુ ભગવંતોએ અથવા તો રિસ્પોન્સિબલ પર્સનોએ આ વાતને ધર્મ તરીકે પ્રોજેક્ટ કરવા માટે તમને એવું કીધું કે ભાઈ સામાયિકમાં માળા ગણો સામાયિકમાં સ્તુતિ બોલો સામાયિકમાં પાઠ ગોખો સામાયિકમાં ભક્તિ કરો સ્તવન બોલો સારી ચીજો છે પણ શુભ છે પણ એને સામાયિકમાં જોડ્યું તે બરાબર સામાયિકનો આ ધાર્મિક વસ્તુ છે પણ જે સામાયિક શબ્દ વાપરો છે એ એમાં આવતો નથી યોગ્ય જગ્યાએ નથી વપરાતો કારણ કે ત્યાં જ એ લોકોના વિજ્ઞાનમાં આ ગૌતમ સ્વામી અને મહાવીર સ્વામીના પ્રશ્નો ઉતરી છે એમાં પૂછ્યું છે ગૌતમ સ્વામી કે સામાયિક કરવાથી શું પ્રાપ્ત થાય હવે તમે જુઓ ને તમે 50-80 વર્ષથી સામાયિક કરો છો ભગવાને જે કીધું કે સામાયિક કરવાથી આ તમારું ભય અને ભીખ ઈ એમાં જવાબ છે બોલો હશે પણ કે ના એક્ઝેક્ટ શબ્દો છે ભય અને ભીખ ને શું શબ્દો છે સામાયિક કરવાથી તમે નિર્ભય થઈને વિચરો ધેટ્સ સર્વ જીવ પર મૈત્રી થાય સમાપના સમાપના કરવા એમાં સમાપના પણ છે કે આ બધા સમાપના એટલે માફી માગવી નહીં સમાપના એટલે માફ કરવા ક્ષમા વિરસ્ય ભૂષણમ ક્ષમા આપવી એ વીર પુરુષોનું ભૂષણ છે એટલે ઈ અગર તમે સમાયિક ત્યાં પ્રાપ્ત ન થાય તો કાં તો તમારું સમાયિક ખોટું કાં ભગવાનનું ખોટું ભગવાનનું હોય નહીં તો તમે ઓર એને
આરએનડી કરો. કે ભગવાને કીધું છે એવું ફળ કેમ નથી? એક ચાય પીવું તો ફ્રેશ થઈ જાઉં છું, આ ઠંડીમાં ડાબડો ઓઢું તો મજા આવે છે, ગરમીમાં નાવા મળે તો મજા આવે છે, તો સમય કરવાથી કેમ હું મારામાં કઈ થતું નથી? કારણ કે વિજ્ઞાન સમજો નથી, સામાયિક ને ક્રિયામાં લઈ ગયા. શેમાં લઈ ગયા? એટલે પછી ક્રિયામાં તો એવું કે ક્રિયા કરો એટલે ક્રિયાનો આનંદ આવે, પણ ક્રિયા જે હેતુથી કરો છો એનો આનંદ આવે નહીં. પણ મેં સામાયિક કરી નાખ્યું, મેં આરતી કરી નાખી, બીજા જૈનો ને બીજું બીજી કરી નાખ્યું. શું કઈ? હવે જયારે આપણે કોઈ કામમાં ખૂબ ઇન્વોલ્વ હોઈએ કોઈ કામ કાજમાં, ત્યારે એટલું આમ છૂટું સેપરેસ રહેવાનું નથી, એકાકાર થવું પડે છે. તો ત્યારે શું કરવું? કામ પૂરું કરીને પછી શું પડવું? એવું છે, સમજાવું. આ બધી વાતો હું ઝીણી કહું છું, પણ તમે તમારી ભાષામાં સમજી જજો. કારણ કે આ જડ કેટલું પાવરફુલ છે, મારે તમને સમજાવવું પડશે, પછી ખ્યાલ આવશે કે એકાકાર શું, એકાકાર થાય કોણ છે, ને એકાકાર ચેતનનો સ્વભાવ છે કે જડનો, એ તમને પછી ખબર પડશે. હું આ એક્સપ્લેન કરીશ પછી, સમજાય છે? મેં કોમ્પ્યુટરની અંદર 1,00,000 વ્યક્તિઓના ઈમેલ નાખી દીધા છે. શું કર્યું? ઈમેલ નંબર નાખી દીધા. હવે મારે બધાને મેસેજ મોકલવો છે કે જય સચ્ચિદાનંદ, એટલે મેં 1 વખત લખી અને 1,00,000 ઉપર ટિક કરી, એટલે મેસેજ પહોંચી જશે. આ ચેતનની શક્તિ છે કે જડની? જડની. બધાને ઘેર જે મોકલી આવે ને, ચેતનની શક્તિ. એટલે કે આ જડની તાકાત છે એને આપણે ચેતન માનીએ છીએ. આ જડ જ એકાકાર થાય છે, જડ જ ક્રિયા કરે છે, જડ જ ભોગવે છે. ફક્ત પેલું માને છે કે હું ભોગવું છું, મેં કર્યું, મને થયું. ખાલી ભ્રાંતિ. શું છે? ખાલી ભ્રાંતિ છે, કશું જ નથી. આ મશીન નો સ્વભાવ છે એકાકાર થવું. એ ચિત્ત જ્યારે ના થયું, ચિત્ત ના, હંમેશા ઉપયોગ શબ્દ જુદો છે અને આ એકાકાર શબ્દ કોચો જુદો છે. હંમેશા આ મન વચન કાયા કોઈ ક્રિયા કરે તો તન્મયાકાર થઈને જ કરે, પણ એ ડિસ્ચાર્જ છે. મને ડિસ્ચાર્જ, વાણી ડિસ્ચાર્જ, ને કાયા ડિસ્ચાર્જ, એટલે મિકેનિકલ જ છે. મિકેનિકલ ની અંદર હું તન્મયાકાર થઈ ગયો, પ્રશ્ન ક્યાં આવ્યો? એ તેની એક જ છે, તો પણ એનાથી તું જુદો છું. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તારે આ મન વચન કાયા હાથે કોઈ લેવા દેવા નથી. મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, જેનો કોઈ બાપોય રચના નથી, અને તે વ્યવસ્થિત છે. અને હું મન વચન કાયાથી મુક્ત થયો. પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ ગુણે કરી બંને સર્વથા સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે, જે જ્ઞાની પુરુષના જ્ઞાન થકી નાશ થાય છે. સામીપ્ય, નજીક આવવાથી. શું કીધું? જ્યારે આપણે તો લેવા દેવા નથી. નજીક આવવું એ ડિસ્ટન્ટનો પ્રશ્ન નથી, બિલીફનો પ્રશ્ન છે. આપણે ટ્રેનમાં મુસાફરી કરતા હોય કે લક્ઝરી બસમાં મુસાફરી કરતા હોય, તમે બેઠા હોય અને બાજુની સીટમાં કોઈ બીજા બેન બેઠા હોય, એટલે એ ડિસ્ટન્ટનો પ્રશ્ન નથી. ડિસ્ટન્ટ બિલીફમાં છે કે આ મારી વાઈફ નથી, એટલે મારે લેવા દેવા. હવે બાજુમાં જ વાઈફ બેઠી છે તો પછી બિલીફ શું છે? કે આ મારી વાઈફ છે, બસ. એ તમને એકાર પણ પ્રશ્ન ફિઝિકલ ડિસ્ટન્સ નો પ્રશ્ન બિલીફ નો છે, માન્યતા. સમજાય છે? મારી નથી તો મારે કોઈ લેવા દેવા નથી, તો વિતરાગ જ છું. મારી છે તો લેવા દેવા છે, તો રાગદ્વેષ છે, બસ. આ અજ્ઞાનતા છે. અને કરવાનું શું છે? એમાં વ્યક્તિને બદલવાની, મારી અંદર જે રોંગ બિલીફ છે, મારું છે, એ કરવાનું છે. છે નહીં ભાઈ, આનું છે. કોનું છે? સમજાય છે? અને કુદરતે એને આ સંજોગ કેમ આપ્યા? કારણ કે આ શરીર એટલે કે મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન છે, એટલે એમ તો ભોગવવા જ પડે.
એની પાસે બીજો ઓપ્શન નથી. જેવા કર્મો પતી જાય એટલે એને બાળી નાખવાનું, એનો રોલ જ એ છે. હવે આને કેમ ભોગ્યું? એ પ્રસન્ન ના થવું જોઈએ, સાધન જ એના માટે છે. અને કર્મ નથી તો એનો રોલ નથી, તો માટે બાળી નાખવાનું. એટલે આને કેમ ભોગવ્યું, આ કેમ આવી વાણી બોલે છે, આને કેમ આ વિચાર આવે છે, એ પ્રશ્ન કરવાનો નથી. કારણ કે કુદરતી રચના, કારણ કે ગયા અવતારના કર્મનું ફળ. એમાં શું કામ મૂડા ઉતરીએ આપણે? અને હવે તાળો મળશે આજે? મળશે, કારણ કે એક્ઝામ ગયા અવતારમાં આપી હતી, રિઝલ્ટ ત્યારે આવે છે. કઈ રીતે ટેલી કરશો? કઈ રીતે કરશો? માટે કીધું ઊંડા ઉતરવાનું નથી. ઊંડા ઉતરશો તો કન્ફ્યુઝ જ થશો, જવાબ મળશે નહીં. રામ એવું વિચારે કે ભી મારા પિતાજી, એમના પિતાજી કોણ હતા? દશરથ. મારા પિતાજી દશરથ અને મારી મધર, સેકન્ડ મધર, કે જે સોતેલી કે જે કહેવાતો હોય, બરાબર છે? કઈ કઈ તો મારા પિતાજીએ મારી માને વચન આપ્યું, જે આપ્યું તે, એ બેનો પ્રશ્ન છે કે મારો પ્રશ્ન છે? એ બેનો પ્રશ્ન છે. બાપા ખુશ થઈ ગયા, માને વચન આપ્યું, માં છોકરો ક્યાં વચ્ચે આવ્યો? તો કે તમારા બેની લેતી દેતી માં મારું શું કામ કચુંબર કરો છો? તે વનવાસ મોકલો છો, નહીં લેવા નહીં દેવા, એવું રામે કીધું. કારણ કે રામને ખબર હતી કે મા બાપ તો નિમિત છે, પણ હિસાબ કોનો છે? રામનો. માટે મારે રાગ દ્વેષ કરવાના, જે હિસાબ છે મને મંજૂર છે, હિસાબ વગર કઈ થઈ શકે નહીં. અને માટે કોઈના ઉપર રાગ દ્વેષ થયું નહીં. આ સમજવાનું છે. આ તો આપણે હિસાબ ખોલીએ કે ભાઈ મારી ભૂલ નથી, તમે કેમ કહો છો? તારો મળે, કારણ કે ભૂલ ગયા અવતારની અને રિઝલ્ટ હવે શું થાય? કોઈ જગ્યાએ તાળું મળે? માટે જ્ઞાનીઓ કે છે, અનુભવી જ્ઞાનીઓ, રિલેટિવ સત્યમાં ઊંડા ઉતરશો નહીં, ગાડા થઈ જશો, મળશે જ નહીં તાળો કોઈ દિવસ, કોઈ દિવસ નહીં મળે. એક જ વસ્તુ આવે છે તે સ્વીકારી લો, દુનિયા આ થમશે. શું કે છે? આવે છે તે વિધાઉટ રાગ એન્ડ દ્વેષ પતી ગયું તો તમારી દુનિયા આત્મી જશે. અને ફરી યાદ કરશો તો કેરી ફોરવર્ડ ઇન નેક્સ્ટ વર્સ. જે આવે છે તે રિઝલ્ટ જ છે. તમે આજે ત્રી રાશિ મૂકશો નહીં, ફેલ થઈ જશો. આજના કારણે કશું આવતું નથી. આજના સંજોગો પ્રમાણે જોશો નહીં તો ફેલ થશો. કુદરત એવું કહેવા માંગે છે કે આ જગત ને જેમ છે તેમ તમે જાણો. જાણવાની શક્તિ તમારી પાસે છે, મારી પાસે નથી. કેમ કે જોવું જાણવું જ્ઞાન એ આત્માનો સ્વભાવ છે, પાંચ જળ તત્વનો સ્વભાવ નથી. એની તાકાત છે પણ એની પાસે જ્ઞાન નથી. સારું કરવું ખોટું કરવું એનો વિષય જ નથી. શું નથી? એ તો સનાતન છે. અને તમે જે રાગ દ્વેષ કરો છો એનું મિકેનિકલ ફળ આપે છે. એવું આપે છે, એ પસંદગી કરતું નથી કે અમને સુખ આપવું, અમને દુઃખ આપવું, અમને વધારે આપવું, અમને ઓછું આપવું, એ નક્કી નથી કરતું. મિકેનિકલ, જેવું તમારું કોઝ એક્ઝેક્ટલી એવી આખી ઓટો મોડ છે. કુદરત પોતાની પાસે પોતાનું જ્ઞાન દર્શન નથી, તમારી પાસે જ્ઞાન દર્શન છે. કારણ કે તમે ચેતન છો, ચેતન નો ગુણ જ્ઞાન દર્શન છે, જડનો ગુણ. જડનો ગુણ તો ઓટો મોડ છે કે ભાઈ અહીંથી સ્વિચ ઓન કરો એટલે લાઇટ થાય, સ્વિચ ઓન કરો એટલે પંખો થાય, સ્વિચ ઓન કરો એટલે એસી થાય, સ્વિચ ઓન કરો એટલે ટીવી થાય. એ મિકેનિકલ છે. કેવું છે? મિકેનિકલ છે. સમજાય છે? આ આ મન વચન કાયાને ટીવી તરીકે જોતા શીખી જાઓ. જે પ્રોગ્રામ આવો એ આવે,
પણ ટીવી ને કઈ લેવા દેવા નથી, બોલતા નથી. આ તો ખરાબ પ્રોગ્રામ આવ્યો, પણ ટીવી માં આવ્યો ને, ટીવી ને શું લેવા દેવા. આખું પ્રોગ્રામ આ જે ટીવી છે એમાં બધા પ્રોગ્રામ નક્કી થયા છે, એ પ્રમાણે વિચાર આવે, વાણી બોલે, વર્તન કરે, વ્યવહાર થાય એકબીજા હાથે. આ બધા ટીવી ના કાર્યક્રમો છે, પણ બોડી તો ન્યુટ્રલ છે. જૈનોના એક એક શબ્દમાં આવે છે, બોલો. પણ બતાવે કોણ? લોકસ ઉજોયો કરે, લોક પછી આલોયના, આ લોચન, આખોથી જુઓ, અંદરના આખોથી જુઓ. શબ્દે શબ્દે છે, ઉદ્રાંગોમાં વિજ્ઞાન ભરેલું જ છે. જોવાનું ચૂકાઈ ગયું સામાયિકમાં, જોવાનું વિજ્ઞાનમાં ચૂકાઈ ગયું. સમજાવનારા નહીં મળે. હવે જો આ કે છે એ હજી હજી પૂછો, તમે લાભ લઈ લો એમનો, કે અમારા સામાયિકમાં વિતરાગ દશા કેમ પ્રગટે અમારામાં. એ કે છે કે થોડાક દિવસોમાં આવી જાય. આવે ને કેમ ના? વિતરાગ તો છીએ, એમને પૂછો તમે. અંદરથી વિતરાગ 100% છે. તમે ક્યાં અટકો? ખાલી આવરણ આવી ગયું છે. શું આવી ગયું છે? આવરણ. એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી, હું અનંત શક્તિ વાળો છું, હું અનંત જ્ઞાન વાળો છું, હું અનંત સુખ વાળો છું, હું અનંત દર્શન વાળો છું, છું તો પછી અનુભવમાં કેમ નથી આવતો? આવો પ્રશ્ન પૂછ્યો. બરાબર, જો છું તો અનુભવ આવું જોઈએ ને. બનાવવાનું હોય તો આવવાનું હોય, પણ છું જ કહું છું. શું કહું છું? હું અનંત શક્તિ વાળો છું કહું છું, તો પછી અનુભવમાં આવું જોઈએ ને. ત્યારે મેં શું કીધું ખબર છે? મારી પાસે બધા દાખલા મૌલિક હોય, મારા દર્શન ના છે ને, ચોપડીના નથી. ને અમારું આને તો મૌલિક કહેવાય. મૌલિક એટલે સ્વતંત્ર વાણી, સ્વતંત્ર રીત. સિદ્ધાંત એક જ, પણ પ્રેઝન્ટેશન મૌલિક. એ તો અનુભવ છે, એ તો અનુભવ છે. બાકી ચોપડીની વાત કરું તો અનુભવ ક્યાં આવ્યો? બહુ સરસ વાત છે, પણ તમારી છે તો કે ના. એટલે મેં પછી સમજાવ્યું, દાખલા તરીકે તમારી પાસે 25 કરોડ રૂપિયા બેંકમાં પડ્યા છે, તમારા નામે જ છે, બરાબર છે. હવે 20 વર્ષથી તમારા ઉપર કોર્ટમાં કેસ ચાલે છે, કોઈ પણ પ્રકારનો ક્રિમિનલ કેસ 20 વર્ષથી. હવે આજે કોર્ટમાં ડિસિઝન આવી ગયું કે તમે જે ક્રિમિનલ ક્રાઇમ કરેલો એના આધારે તમને 10 વર્ષની જેલ થશે, બરાબર છે. આજે નિર્ણય આવ્યો, ડિસિઝન, બરાબર છે. હવે તમારે ક્યાં જવાનું? જેલમાં જવાનું. હવે 25 કરોડ રૂપિયા તમારી પાસે છે કે નહીં? તમારા નામે જ છે કે નહીં? અને સેફ છે ને? આ બધું છે, પણ તમે ક્યાં છો? હવે 25 કરોડમાંથી 1 રૂપિયો તમારા નામે હોવા છતાં વાપરી ના શકો. કેમ? બોલતા નથી, પણ તમારા નામે છે તો કેમ ના વાપરી શકો? ના, હું તમારી પાસે જોબ લેવા માંગુ કે તમારા નામે જ છે ને. ના ના, તમે સહી કરો તો તમને ના મળે જેલમાં. સમજાય છે મારી વાત? ખાવાનું એ આપે, એ ખાવાનું તમારા પૈસાથી નહીં. સમજાય છે? એવી રીતે આપણે આ અજ્ઞાનની જેલમાં છે તો અનંત શક્તિ વાળા આત્માનો અનુભવ કેવી રીતે થાય? જેલમાંથી બહાર તો નીકળો. આ અજ્ઞાનની જેલમાં છે. શેની જેલમાં છે? એ અજ્ઞાનની જેલમાંથી બહાર નીકળો તારે આ સાચું અનંત જ્ઞાન અનુભવ થાય ને. અજ્ઞાનની તો જેલમાં છો. એટલે તો કીધું કે તમારે, મેં સત્સંગમાં અનેક વખત કીધું છે કે આ વિજ્ઞાન માત્ર સાંભળવાથી સમજાશે ખરું, અનુભવ નહીં થાય, પણ તમારે સાયન્ટિસ્ટ બનવું પડશે. અમે અનેક વખત કીધેલું છે, કીધું છે નથી કીધું? માત્ર સાયન્સ સાંભળવાથી સાયન્ટિસ્ટ નહીં બનાય, પણ સાયન્સનું નોલેજ મળશે. પણ સાયન્ટિસ્ટ તમારે બનવા માટે, સાયન્ટિસ્ટ બનવું એટલે અનુભવ કરો, તો તમારે જાતે આ અનુભવનો પ્રયોગ કરવો પડશે. બીજો કોઈ રસ્તો નથી. સમજાય છે? પ્રયોગ નથી કરતા, પ્રયોગની ક્રિયા ના કહેવાય, સાંભળજો, એને એક્સપેરિમેન્ટ કહેવાય. ક્રિયાને પુરુષાર્થ માનવું એને ક્રિયા કહેવાય.
પણ અહીંયા આગળ સાયન્સમાં ક્રિયા થાય છે એને સાયન્ટિફિક વિઝન થી જોવું એને એક્સપેરિમેન્ટ કહેવાય, એક્સરસાઇઝ. કારણ કે તમે બોલો છો, તમે વિચારો છો, તમે ક્રિયા કરો છો, ત્યારે તમને ખબર છે કે આ કુદરતી રચના છે એટલે તમે કરતા. પણ આ જે થઈ રહ્યું છે એનાથી હું જુદો છું, એ દ્રષ્ટિ તમારે કેળવવાની છે. બસ એટલે પ્રયોગ કીધું. એક તમે શબ્દ વિઝન તરીકે બોલી ગયા, એટલો કોમન નીકળી ગયો કે બાકીનું બધું સમજાયું. પછી વિઝન શબ્દ બિલીફમાં નીકળી ગયો. આ એક અહીંયા એક વીક પોઈન્ટ આવે છે અમારું. દ્રષ્ટિથી આ વિજ્ઞાનનો ઉપયોગ કરશો સંજોગોમાં તો એને પ્રયોગ કહેવાશે, તો ધીમે ધીમે એ સંજોગોમાં મુક્તતાની અનુભૂતિ તમને જાતે થશે. હું નહીં કરાવું, આ વિજ્ઞાન કરાવશે. કારણ કે તમે તો ખરેખર મુક્ત છો. પ્રશ્ન મુક્તતાની અનુભૂતિનો નથી, પ્રશ્ન બંધાયેલા ભાગ સાથે જોડાઈ જવું એનો છે. બસ એ જ અજ્ઞાન પ્રયોગ. અને વિજ્ઞાનનો પ્રયોગ એટલે બંધન વાળો ભાગ જુદો અને મુક્ત ભાગ જુદો. મુક્ત વાળો ભાગ મુક્તિ નો અનુભવ કરે, બંધન વાળો ભાગ બંધન ની અનુભવ કરે. વાંધો શું છે? વિનાશી છે તો પ્રયોગ, વિનાશી છે તે વિનાશી દેવાનું છે, અવિનાશી છે તે અવિનાશી દેવાનું છે. વાંધો શું છે? પણ અવિનાશી વિનાશીમાં ભળી જાય પછી કે હું મરી ગયો તો વિનાશી તો મરવાનો જ છે ને. પણ હું અવિનાશી છું તો મને કેમ આવ્યું હું મરી ગયો? હું પોતે અનંત સુખ વાળો છું તો મને એમ કેમ થાય છે કે હું દુઃખી થઈ ગયો? આને થાય કારણ કે આ સુખ દુઃખ ભોગવવાનું સાધન છે. પણ એને થાય છે, મને કેમ થાય છે? હું સુખ દુઃખ ભોગવવાનું સાધન છું તો કે ના? એટલે પ્રયોગ. કવિરાજે પદમાં લખ્યું, હું જાતે વિજ્ઞાન સ્વરૂપ છું, પ્રયોગ ચોખો ઓ જોરે, માનવ કાયા સિદ્ધ મંદિર છે, આત્મા અંદર નો ખોરે. આ દુનિયામાં સર્વે જીવને સુખ ને શાંતિ ઓ જોરે. અદભુત પદ લખ્યું છે કવિરાજના. એક એક પદ ની અંદર વિજ્ઞાન છે. સમજાય? તમે ખાલી ગાગા કરો તો પછી વિજ્ઞાન નથી. બેસિક જે છૂટાપણાની વાત છે ને પ્રતિષ્ઠિત આત્માની, ઈ જ ક્લેરિટી હોવી જોઈએ. કારણ કે આ લોકો એમ જ સમજે કે હું જ સમાય કરું છું, હું જ ધાર્મિક પ્રવૃત્તિ કરું છું, હું જ મોક્ષ ની આરાધના કરું છું. એકરૂપ એટલે ઓલું બેસિક ઓલી સમજ આવે ને, આ ઉપયોગ કરવાનું રાખો. ઉપયોગ ને જ જાગૃતિ કહેવાય, ઉપયોગ ને જ પ્રયોગ કહેવાય, નોલેજ ને પ્રયોગ કહેવાય નહીં. મારા મગજમાં છે કે બેંકમાં 5 કરોડ રૂપિયા છે, એ ખાલી મેમરી છે, એક પૈસો વપરાવવાનો નથી. પણ જે દિવસે હું એમાંથી 5 લાખ વાપરીશ, એટલા જ મારા છે. 5 કરોડ નહીં, 5 કરોડ તો મગજમાં છે. શેમાં છે? અને જેવો ઉપર જઈશ એટલે 5 કરોડ તો ત્યાં જ રહેશે, ખાલી નામ બદલાઈ જશે. બોલતા નથી નામ. માટે ભોગવ્યું એટલું આપણું અને ભેગું કર્યું એટલું ના સમજ્યા. ભોગવ્યું એટલું આપણું, ભેગું કર્યું એટલું. અને આપણે તો ભેગું કર્યું એ કે છે મારું, એટલે તારું નથી, આ તો ઉપાધિ છે, તું બીજા માટે કરે છે. આખી જિંદગી સિક્યોરિટી ગાર્ડ ની જેમ મિલકત હાંચવે છે વગર પગારે. પેલા સિક્યુરિટી ગાર્ડ ને પગાર આપે અને કોઈ પગાર નથી આપતું. આ સિક્યુરિટી ગાર્ડ તો એમાં મિલકતમાં વધારો કરે છે. શું કરે છે? વાપરતો નથી. અને મરી જાય તારે વગર પરમિશન ને વારસદાર લઈ લે, વગર પરમિશન ને જરૂર કરી. માટે એને મારું માનવાથી શું મતલબ છે? સમજાય છે? વાપરું એટલું તમારું છે, તમે ભોગવ્યું
ભેગું કર્યું તે માટે જે ભેગું થાય છે એનો હેડેક કરવું નહીં. વાપરી બી શકીએ ના વાપરી શકીએ, ચિંતા આપણે કરવાની. સમજાય? માટે જ્ઞાની કે છે સિપલા કબીરજી શું કે છે, ખા પી ખિલાઈ દે, તું ખા પી અને લોકોને ખિલાઈ દે, કરલે અપના કામ, બાકી રહે રે ન રહે ન સરો, સંગ ન ચલે એક બદામ પણ હાથે આવશે નહીં. માટે તું ખા પી ને. પહેલા જમાનાના શ્રેષ્ઠીઓ જે છે એ લોકોની દ્રષ્ટિ બહુ અદ્ભુત હતી, ભલે ધાર્મિક હતી આધ્યાત્મિક નથી પણ બહુ બ્રોડ વિઝન હતું એ લોકોનું. શ્રેષ્ઠીઓ એવા હતા એ વિચારે કે આટલા બધા લોકો ગરીબ છે અને મને પૈસા આપે છે બધા ઇનડાયરેક્ટલી, હું જે માલ લાવું છું દુનિયાભરમાંથી એ લોકો લે છે અને પ્રોફિટ કોને મળે છે? એટલે અંતે પૈસા તો લોકો જ આપે છે ને, મારી વસ્તુ ના લે તો મને કઈ મળે ના મળે, તો આટલા બધા લોકો મને પૈસા કેમ આપે છે? તારે કુદરત કે છે અમે તને પુણ્યનું એટીએમ આપી દીધું છે. શું આપ્યું છે? એ એટીએમ ની બ્રાન્ચીસ આ બધા વ્યક્તિઓ છે, એ રોજ દર મહિને દિવસે પૈસા ભરે છે અને તારે ખેંચવાના, એ પુણ્ય તારી. ના સમજાય? પેલા એટીએમ માં તો લોકો મૂકવા જાય છે, લેવા જાય છે, આ એટીએમ માં તો મૂકવા જાય છે. મુકેશ અંબાણી આપણને બધા ઘેર એટીએમ આપી દીધું જીઓ નું, હવે પૈસા દર મહિને ભર્યા કરો, પૈસા એને પહોંચી જાય, એટીએમ આપણા ઘેર. હા કે ના બોલો? કારણ કે એની પુણ્ય છે. એટલે આ શ્રેષ્ઠીઓ વિચાર્યું આના ઉપરથી, માટે ભલે હું ગમે એટલો પુણ્યશાળી હોય પણ લક્ષ્મી તો લોકો પાસેથી જ આવશે. એટલે મેં બચાવેલી લક્ષ્મી નેક્સ્ટ બર્થમાં આવશે પણ મેં વાપરેલી લક્ષ્મી એ આજે હું તમારા માટે આપીશ, કાલે તમને મને પાછી આપશો. કુદરતનો કાનૂન છે, કોઈ વ્યક્તિ સ્વતંત્ર રીતે કશું લઈ કે આપી શકતી નથી. હવે મેં લોકો માટે લક્ષ્મી વાપરી, મારા માટે નહીં લોકો માટે વાપરી, એ મારો એક્સપેન્સ નથી ઇન્વેસ્ટમેન્ટ, અને મેં મારા માટે વાપરી એ એક્સપેન્સ એ સાથે આવશે. એટલે શ્રેષ્ઠીઓ પૈસા કમાવતા હતા પુણ્યથી, ખાય પીવે પછી ધર્મ માટે, સમાજ માટે, સામાજિક કાર્યો માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે પૈસા વાપરી હતા. ભાઈ એજ્યુકેશન બનાવો, હજારો વિદ્યાર્થીઓ એજ્યુકેટેડ થાય, કેના હુનરો ડેવલપ કરો, લોકોને રોજગારી મળે. આ વિધવા હોય, ગરીબ હોય, અપંગ હોય, એને અનાજ આપો, એ ખાઈ શકે. સમજાય છે? અધર્મી લોકો પાપ કરતા હોય તો પાપને ના ભગવો, એ ધર્મી કેમ બને એવા પ્રયત્ન કરો. આવા બધા કાર્યો આ શ્રેષ્ઠીઓ કરતા હતા. અત્યારે શ્રેષ્ઠીઓ નથી, અત્યારે શેઠ છે બધા. પૈસા કમાઈને જલસા કરો, મારા પૈસા છે, એને શ્રેઠ કહેવાય. શું કહેવાય? એમાંથી કેટલાક શર્ટ થઈ ગયા. શું થઈ ગયા? સમજી ગયા? પૈસાનો દુરુપયોગ આવું થઈ ગયું. પેલા શ્રેષ્ઠીઓ હતા સાહેબ, આ શેઠિયાઓ પાંચેક ટકા તો વાપરે છે, એટલા હારા છે. સમજાય છે ને? અને જે શ્રેષ્ઠીઓ હતા એ તો 90% વાપરતા હતા. એને ખબર છે આ ઇન્વેસ્ટમેન્ટ છે, રાખેલા લઈ જશે, આ ઇન્વેસ્ટમેન્ટ જવાનું નથી, કારણ કે કુદરતનો કાનૂન છે ને આપવા જ પડશે. અહીંથી લઈ લેશે પણ અહીંયા આપેલા કોણ લેવાનું? એટલે જન્મે ને તારે અબજોપતિના ઘેર જ જન્મે, જન્મતાની સાથે જ એટીએમ. બોલો, સમજાય છે? કેવી તમે વિચાર તો કરો, આ બધું તમારે, તમને આ જગત કઈ રીતે ચાલે છે સમજાવવું જોઈએ, કશું હંબક ના લાગવું જોઈએ, આના પ્રિન્સિપલ સમજાવવા જશું. આપણે પુણ્ય બાંધવું કે ના બાંધવું એ સેકન્ડરી મેટર છે, પણ વિજ્ઞાન તો જાણો જેથી કોઈ આપણને મૂર્ખ ના બનાવે. સમજાય છે કે નહીં? આ જગતને જેમ છે તેમ જાણો તો ખબર પડશે. સમજાય છે? એટલે આ બધાનું સાયન્સ સમજવું પડશે. આપણે કરવું નથી, સમજો તો ખરા, ત્યાર પછી આ જગતમાં વૈરાગ્ય આવશે. કેમ આવશે? કે આ જગતમાં શરીર મારું નથી, શ્વાસ મારું નથી,
સંબંધો મારા નથી, સંપત્તિ મારી નથી, સત્તા મારી નથી, સાધનો મારા નથી, આ તો બધું ભોગવટો છે. અને હું તો આ મન વચન કાયા અને તેની અવસ્થાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું, હું તો શાસ્ત્ર સુખ વાળો છું, મને આના આધારે સુખની જરૂર, આ તો ભ્રાંતિ છે. આ શું છે? આને સુખ દુઃખ થાય છે એ તો ભ્રાંતિ છે, એ હકીકત થોડી છે. ખ્યાલ આવ્યો કે નહીં? કોઈ માણસ ભૂખ્યો હોય અને એને બે દિવસની જૂની રોટલો અને મરચું આપો, ખુશ થઈ જાય કે નહીં? અને ઘરની અંદર માણસ જમીન આવ્યો હોય ને આપણે કે ભાઈ આઈસ્ક્રીમ ખાવ ને, હા નથી ખાવો કે છે, ખ્યાલ આવ્યો? એ ગમતો નથી કારણ કે ખધરાયેલો છે. એટલે વસ્તુ તો એકની એક જ છે પણ બંનેની બિલીફ જુદી. કારણ કે સંજોગો કોઈ ગરીબ માણસ હોય અને એના આમ 5 રૂપિયા આપીએ, ખુશ ખુશ થઈ જાય, થઈ જાય કે નહીં? મંદિરના બહાર ઊભો હોય અને આપણે આપીએ 5 રૂપિયા, ખુશ ખુશ થઈ જાય. અને એ જ મંદિરની બહાર કોઈ BMW માંથી નીચે ઉતરે અને 5 રૂપિયા આપો તો અપમાન લાગે. બિલીફ જ છે કે બીજું કંઈ? બિલીફ જ છે ને? તો આ જગતમાં સાચું શું છે? કંઈ જ નથી, માત્ર બિલીફ. મને એક ભાઈ કે સ્વામીજી બિલીફથી દુનિયા આખી ચાલે છે એનું સ્ટ્રોંગ એક્ઝામ્પલ આપો. કેવો? કે અમને બધાને આમ પાકું થઈ જાય. ત્યારે મેં કીધું 20 વર્ષે 7 ફેરા ફરીને પરણો છો અને 70 વર્ષની જવાબ દે રહેલો છો, કારણ કે બિલીફ બોલતા નથી. ના સમજાયું? 7 ફેરા ફરો, 70 વર્ષની જવાબ દે રહેલો, એ બિલીફ છે કે બીજું કઈ? એ પેલા કોઈ લેવા દેવા છે? સમજાય છે મારી વાત? કેટલું કામ! આ બધું વિજ્ઞાન તમે મૂળમાં સમજો, આમાં ધર્મ કે ક્રિયાકાંડ આવતા, આ દ્રષ્ટિનો પ્રશ્ન છે, એક્શનનો કે સ્પીચનો નથી, વિઝન. શું કીધું? અને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આપણી દ્રષ્ટિ છે એને કારણે આ સૃષ્ટિ મહાન છે, સૃષ્ટિને કારણે આપણે નથી મહાન. પણ આપણને આકર્ષણ છે. શું છે? ખબર નથી કે જોનારો મહાન છે કે દ્રશ્ય મહાન છે. દ્રશ્ય તો આજે છે ને કાલે નથી. તું મહાન છે કારણ કે તું કાયમ નું છું. પણ લોકોને દ્રશ્યમાં ગમે છે, રસ છે, સાધનોમાં રસ છે. એટલે સાધન તો આજે છે ને કાલ નથી, આ સાધન આજે છે ને તું કાયમ નું છું. માટે આના ઉપર મોહ કરવા જેવો નથી, ત્યાગ નથી કરવો, મોહ નથી કરવો, એમ નામ વૈરાગ્ય. એટલે જ્ઞાનીઓ કહે છે કે સાધન સંપત્તિ સંબંધો ને સત્તામાં મોહ કરવા જેવું નથી, કારણ કે હિસાબ છે, આજે છે ને કાલે. માટે એમાં ના ઊંડા ઉતરશો, ઊંડા આમાં ઉતારજો કે અનુશક્તિ વાળો હું છું, ચેતન હું છું, અવિનાશી હું છું, આ જગતને અનુભવનારો હું છું. હું ના હોય તો આ શરીર કશું કરી શકે નહીં. મારા આધારે એની વેલ્યુ છે, એના આધારે મારી વેલ્યુ નથી. આ તો કે છે આ અબજોપતિ છે. અરે ભાઈ આ અબજોપતિ એક રોડપતિ હોય, મને શું પેર પડે છે? હું નથી તો આ ભિખારી નથી બોલતા નથી. આ અબજોપતિ છે ને હું નીકળી જઉં તો પછી કહેવાય? તો વેલ્યુ આની કે મારી? અબજોપતિ ની કે આત્મા ની? હું કે આ દેશ નો પ્રાઇમ મિનિસ્ટર છું. એટલે શરીર પ્રાઇમ મિનિસ્ટર છે બરાબર, તું ક્યાં છું? તું તો અવિનાશી છું. આ પ્રાઇમ મિનિસ્ટરે પ્રાઇમ મિનિસ્ટર બોલે છે કારણ કે તું છું, એ નીકળી જાય તો વેલ્યુ પ્રાઇમ મિનિસ્ટર કે આત્મા ની? અને કરીએ છે, મારી વાત સમજાય છે? બસ આને દ્રષ્ટિ ભેદ કીધો. શું કીધો? દ્રષ્ટિ ભેદ. સમજાય છે? એટલે નાની પુરુષે દરેક બાબતમાં સમજાયું દ્રષ્ટિ ભેદ એટલે શું અને ભેદ દ્રષ્ટિ એટલે શું. આ બે શબ્દો હરખા લાગે પણ બંનેના મીનિંગ જુદા છે. મીનિંગ કેવા છે? જુદા. એકને દ્રષ્ટિ ભેદ કીધું, એકને ભેદ દ્રષ્ટિ કીધું. દ્રષ્ટિમાં ભેદ એને દ્રષ્ટિ ભેદ કહેવાય, અને ભેદ દ્રષ્ટિ એટલે કે બંને જુદા. વ્યક્તિ વ્યક્તિ વચ્ચે ભેદ પાડવો એને ભેદ દ્રષ્ટિ કહેવાય. એનાથી સંસાર છે અને દ્રષ્ટિ ભેદથી મોક્ષ છે. દેહ અને આત્મા જુદા છે કે દ્રષ્ટિ ભેદ, અને વ્યક્તિએ વ્યક્તિએ ભેદ પાડવો અને ભેદ દ્રષ્ટિ કહેવાય. ભેદ દ્રષ્ટિથી સંસાર છે અને દ્રષ્ટિ ભેદથી જગતને કેવી રીતે સમજાય છે? બધા એમ લાગે અરકુ જ છે.
આ બધી વાતો જ્ઞાની સિવાય તમને કોણ સમજાવે છે? ચોપડીઓ વાંચી વાંચીને થાકી જાવ, ગોખી નાખું પણ એનો મર્મ કોણ કહેશે? સમજાય છે? આખી ડિક્શનરીમાં ના હોય એનો મર્મ. એટલે કીધું જ્ઞાન જ્ઞાની ના ચોપડીમાં ઇન્ફોર્મેશન છે. શું છે? ચોપડીમાં ઇન્ફોર્મેશન છે, એક્સપિરિયન્સ. સોનાની કેન્ડલ હોય ને, સોનાના પેઇન્ટથી રંગાયેલી કેન્ડલ, એ પણ પ્રકાશ આપી શકે? કારણ કે ફોટો છે. અને 10 પૈસાની જીવતી કેન્ડલ સાચી હોય તો પ્રકાશ આપે. કિંમત જીવતાની છે, કિંમત ડેકોરેશનની, કિંમત કોસ્ટની નથી. કિંમત ડુપ્લિકેટ છે કે ઓરિજિનલ છે? ઓરિજિનલ છે તો પ્રકાશ, ડુપ્લિકેટનો પ્રકાશ ના આવે. ફોટો ગમે એટલો સુંદર હોય, તમે એમ કહો કે આ કેન્ડલ છે ને સોનાના પેઇન્ટથી પેઇન્ટ કરી છે, એના પ્રકાશને સોનાથી ચિતર્યો છે, માટે આ આ કેન્ડલ છે ને મારી 2 લાખ રૂપિયાની બની છે, પણ તોય પ્રકાશ આપે નહીં, કારણ કે ઓરિજિનલ. અને 10 પૈસાની લાવો તોય પ્રકાશ આપે. કિંમત કોસ્ટનો નથી, કિંમત ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે એમ. અહીં આત્મા છે, ઓરિજિનલ છે ના શરીર, અને એની અવસ્થાઓ બધી ડુપ્લિકેટ છે. ને આપણે ફસાયા સેમાં છે? ને ઓરિજિનલ ને આપ દરેક જીવ માત્ર માં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે, તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આ વાત કરશો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.